ओके सो आपणे बात करवाना छे इकोनॉमी ओके गुजराती में शू कहीशू आने अर्थ हूँ तो कहूँ अर्थतंत्र इकोनॉमिक्स हो ने इकोनॉमिक्स हो तो एने कहवाय अर्थशास्त्र बराबर ने शास्त्र ओके देट इज साइंस बट इकोनॉमी की बात करता हो तो शू कही अर्थतंत्र एम जेम के इंडियन इकोनॉमी बराबर चाइनीज इकोनॉमी सो इकोनॉमी और इकोनॉमिक्स नो डिफरेंस तो खबर हे कि नहीं जेम के इकोनॉमी अने एक शब्द बीजो लखू छू इकोनॉमिक्स तो जो इकोनॉमिक्स शू है इट इज अ साइंस टू स्टडी वॉट तो इकोनॉमी ओके इकोनॉमी ने स्टडी करवा माटे थईने आ बधी वस्तु छे आना अंदर घणी बधी मेथड्स होय बधा इकोनॉमिस्ट भेगा थाय ने पछी बधुं डिस्कस करता होय केवी रीतना पछी बधुं मूल्यांकन कई रीतना करवानी कई वस्तु केवी रीतना बने छे शुं छे बधुं જ્યારે ઇકોનોમી શું છે તો કે આપણે જે રિયલ લાઈફમાં જે કંઈ બી ટ્રાન્ઝેક્શન થાય છે કે જેમાં સેના રૂપીઝ હોય રૂપીઝ બરાબર રૂપીઝ અને એની સાથે આપણે બીજી શું રૂપીને એક્સચેન્જમાં આપણે શું લઈએ છીએ ના ના ગુડ્સ લઈએ છીએ ને વી ગીવ રૂપી ટુ બાય વોટ ગુડ્સ રૂપી હા હા સર્વિસ ગુડ્સ એન્ડ સર્વિસિસ બોથ બરાબર તો રૂપીઝની જગ્યાએ ડોલર બી હોઈ શકે મતલબ કરન્સી કોઈ બી હોઈ શકે બરાબર ને એ તો જે તમારી પાસે હોય એ પ્રમાણે સો રિયલ લાઈફમાં લોકોનું જીવન સ્તર ઇમ્પ્રૂવ કરવા માટે શું કરીએ આપણે આપણી લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરવા માટે આપણે જીવન સારું જીવવા માટે આપણે શું કરતા હોય વી ટ્રાન્ઝેક્ટ મતલબ કોઈ ગુડ્સ પ્રોડ્યુસ કરે છે કોઈ સર્વિસ પ્રોડ્યુસ કરે છે બરાબર અને તમે જેમ કે ફોર એક્ઝામ્પલ હું તમને એક વસ્તુ કહું ઇકોનોમીના અંદર ત્રણ સેક્ટર છે કયા કયા છે ખબર છે તમને હા પ્રાઇમરીમાં બેઝિકલી એગ્રીકલ્ચર આવે છે રાઈટ સેકન્ડરીમાં શું આવે છે સેકન્ડરી સેક્ટરમાં શું આવે છે આ દ્વિતીયક તેને ગુજરાતી નથી લખતો ઇટ્સ ઓકે ને પ્રાથમિક દ્વિતીયક તૃતીયક એમ સેકન્ડરીમાં શું આવે છે બેઝિકલી હા એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટર ઇન્ડસ્ટ્રીઝ અને મેન્યુફેક્ચરિંગ બરાબર અને લાસ્ટ સેક્ટર છે આપણું ટર્સરી જેને જેમાં શું આવશે નર્સરીમાં શું આવશે સર્વિસીસ સેવા ક્ષેત્ર બરાબર સો એગ્રીકલ્ચર હવે જો જે એગ્રીકલ્ચરમાં હશે એ શું કરતું હશે શું પ્રોડ્યુસ કરતું હશે રો મટીરિયલ ફોર એક્ઝામ્પલ કોઈ ફાર્મર છે બરાબર કોઈ ખેડૂત છે તો એ શું પ્રોડ્યુસ કરશે અનાજ બેઝિકલી ગ્રેઇન્સ બરાબર ફૂડ પ્રોડ્યુસ જેને કહેવાય બરાબર જેમ કે મકાઈ ને બધું મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં હશે જે સેકન્ડરી સેક્ટરમાં હશે એ શું પ્રોડ્યુસ કરતા હશે ઉદાહરણ તરીકે સ્ટીલ ઇન્ડસ્ટ્રી છે તો શું પ્રોડ્યુસ કરતા હશે સ્ટીલ ટાટાવાળા હશે બરાબર તો ટ્રક ને એવું બધું બનાવતા હોય બરાબર તો બેઝિકલી વસ્તુઓ બનાવશે ગુડ્સ બનાવશે ટર્સરી સેક્ટરવાળા શું કરશે દે પ્રોવાઈડ સર્વિસ જેમ કે અમુક એક્સપર્ટ હોય એ પોતાની સર્વિસ ડિવાઈડ આપતા હોય જેમ કે હા બેંક્સવાળા સર્વિસ પ્રોવાઈડ કરે બરાબર ઇન્સ્યોરન્સવાળા સર્વિસ પ્રોવાઈડ કરે પછી બીજું ફોર એક્ઝામ્પલ આપ બાલ કટવાને જાતે હો તો આપ ઉસકો ક્યા બોલેંગે સર્વિસ યા મેન્યુફેક્ચરિંગ સર્વિસ કહેંગે ઠીક હે ના તો હોસ્પિટલ મેં જાયેંગે તો આપકો કુછ મિલેગા વહાં પે સર્વિસિસ મિલેંગી ના કોલ સેન્ટર મેં સે અપન કો કોલ આતા હૈ તો વો કોલ કરતે હૈ તો વો ક્યા દે રહે સર્વિસ દે રહે ઠીક હે ના તો સર્વિસ મેન્યુફેક્ચરિંગ ડિફરન્શિએટ થઈ શકે છે અલગ અલગ બધી વસ્તુ બરાબર તો આ બધી એ વસ્તુ છે ને એ અલ્ટિમેટલી શેનો પાર્ટ બને છે ઇકોનોમીનો એમ તો વોટ ઇઝ ઇકોનોમી તો ઇકોનોમી ઇઝ નથિંગ બટ રિયલ લાઈફ ટ્રાન્ઝેક્શન્સ હેપનિંગ ઇન ધીસ પર્ટિક્યુલર સેક્ટર્સ હવે જો આની એક્ઝેક્ટ ડેફિનેશન છે ને કે જે બુકમાં આપી છે એક્ઝેક્ટ ડેફિનેશન એ આપણે અત્યારે ડિસ્કસ નથી કરતા કેમ કે એનો કોઈ મતલબ નથી એમ આપણે જે રિયલ લાઈફમાં અત્યારે જે છે ને જે સમજો ઇકોનોમી છે ને એક ઇકોનોમી વિશે હું એવું કહી શકું ને કે યુપીએસસીનો મોસ્ટ ઇઝી સબ્જેક્ટ કહી શકાય મોસ્ટ ઇઝી સબ્જેક્ટ તમને એમ લાગે છે સાચું એવું હશે
क्या उस सही में ऐसे बोल सकते हैं कि यूपीए का सबसे यूपीएससी का सबसे ईजी सब्जेक्ट इकोनॉमी होगा? ऐसा सोच सकते हैं? अपन को ऐसा ही सोचने में आता है कि बहुत ही डिफिकल्ट सब्जेक्ट होगा, लागे से नहीं वो है ना? कितना नहीं वो लागे से कि यूपीएससी ईजी सब्जेक्ट है, एकदम एकदम धूम ईजी सब्जेक्ट है। मोस्ट ईजी, मोस्ट कॉन्सेप्चुअल, मोस्ट कॉन्सेप्चुअल सब्जेक्ट है एकदम। मतलब यू हैव टू थिंक अबाउट, मतलब जो तुम्हें एम मानता हो कि चलो आम करसू ना आ थी जैसे, तो तुम इक्वेशन गोखवा ट्राई करसो ना, तो देट विल यू विल डाई ऑन दैट डिपार्ट। तो तुम्हारी प्रिपेरेशन मतलब त्यां पही चोखम में मुकाशे एम। जे दिवसे तुम्हें कॉन्सेप्ट नहीं समझता ने, ए दिवसे यू आर आउट ऑफ द गेम, अने ए दिवसे बनी जैसे तुम्हारा माटे मोस्ट डिफिकल्ट सब्जेक्ट बनी जैसे। ओके, एटला माटे मैं तुमने पहलूज कीधु, आज फर्स्ट लेक्चर है, आप कोई पण टेक्निकल डेफिनेशन की बात नहीं करी एम। टेक्निकल डेफिनेशन जो फेक्चुअल नॉलेज है, फेक्चुअल ज्ञान है, बराबर, ये तो आप लैसू ज, एनी तो आप नोट्स बनाई व्यवस्थित आम लखीशू इन्वर्टेड कॉमा में डिटेल में, बराबर जोईशू। बा अत्यारे शू समझवानुं छे, इकोनॉमी केवी रीतना रन थाय छे, ए बधी वस्तु। हवे सांभळो, हूँ तमने एक एक्जाम्पल आपूँ, एक एक्जाम्पल आपूँ छूँ। आपणा शरीर में ब्लड दौड़े छे, ज्यारे ब्लड रिलेटेड डिसीज थाय, सांभळो बधाय, सांभळो, हवे लखो तमे कंई नोट्स बनावो छो? ना ना कोई जरूर नहीं, हूँ बधुं नोट्स आ वखते इकोनॉमी पूरी मळशे तमने बधी, मड़ी जैसे मड़ी जैसे, जस्ट डोंट वरी। कारण कि इकोनॉमी की नोट्स आपते मारे बनावानी छे बधी व्यवस्थित अप टू डेट करीने, एटले जस्ट फॉरगेट अबाउट नोट्स ने बधी, सांभळी लो फटाफट, मतलब शांति थी। हूँ तमने एक एक्जाम्पल आपू छू, ए एक्जाम्पल ने इकोनॉमी साथे रिलेट करजो। ओके, आपणा शरीर में ब्लड दौड़ी रह्यु छे, ब्लड में जुदी जुदी बीमारी थाय, तो कई कई बीमारी थाय आपणने उदाहरण आपो, कोई भी बीमारी ब्लड रिलेटेड है, एनिमिया, घणा लोकोनुं ब्लड ओछू હોય છે ને, બધી એમાં લોહ તત્વો ઓછું હોય છે ને, એને એનિમિયા કહેવાય। પછી બીજી કોઈ બીમારી બ્લડ રિલેટેડ, બ્લડ કેન્સર, મતલબ બ્લડ કેન્સર જ કરી દીધું, શરીર જ ફેંકી દીધું ના કામ, બ્લડ પ્રેશર હાઈ જવું, લો જવું, કોલેસ્ટ્રોલ વધી જવું, એ બધું, બરાબર। તો આ બધી બીમારીઓ છે। હવે તમે ઇકોનોમી વિચારો, ઇન્ડિયન ઇકોનોમી, વર્લ્ડ ઇકોનોમી, ગમે તે ઇકોનોમી વિચારો, બેઝિકલી ઇકોનોમી છે। ઇકોનોમીમાં શું દોડી રહ્યું છે? બ્લડની જેમ પૈસા। સો ઇકોનોમીમાં બ્લડની સાપેક્ષમાં કોની કમ્પેરિઝન કરી શકાય? પૈસા, મની, સર, કરન્સી, બરાબર, બેઝિકલી મની। તો મનીને આપણે કોની સાથે કમ્પેર કરી શકીએ? બ્લડ। કોની સાથે? બ્લડને। એવી રીતના આપણું હ્યુમન બોડી છે, બરાબર, મતલબ હ્યુમન બોડી, તો એને કોની સાથે? એનાલોજસ, આ સિમ્બલ છે ને, એના એનાલોજસ કહેવાય, બરાબર। તો હ્યુમન બોડીને કોના એનાલોજસ ગણી શકાય? ઇકોનોમી સાથે ગણી શકાય? ઓકે, ઘણાનું શરીર બહુ મોટું હોય, ગજબ, બાહુબલી, જેમ કે યુએસએ, યુએસએ ઇકોનોમી સાઇઝ ખબર છે યુએસએની? યુએસ ડોલર બેઝિકલી 20 ટ્રિલિયન છે એપ્રોક્સિમેટલી, કંઈક આટલું જ છે। ચાઇનાની યુએસ ઇકોનોમીની સાઇઝ ખબર છે? યુએસ ડોલર 15 ટ્રિલિયન, અને ઇન્ડિયાની કેટલી છે ખબર છે? 3 ટ્રિલિયન। તમે વિચાર કરો, ઇન્ડિયા ક્યાં, ચાઇના ક્યાં, યુએસ ક્યાં, આ આંકડા કોઈ લખતું નહીં, બરાબર, આ બધા એકચ્યુઅલ જે રિયલ ફિગર્સ છે ને, કે જે કોણ જાહેર કરતું હોય છે? તો કે જે વર્લ્ડમાં જેટલી બી સંસ્થાઓ છે, વર્લ્ડ બેંક છે, IMF છે, આ બધી સંસ્થાઓ જે આંકડા જાહેર કરતી હોય ને, એ બધા આપણે રિયલ આંકડા લઈશું રિપોર્ટ સાથે, બરાબર। એટલે અત્યારે જસ્ટ કમ્પેરિઝન માટે સમજો, તો ઇન્ડિયાનું બોડી રિલેટિવલી ઓછું છે, બટ 3 ટ્રિલિયન કંઈ જેવી તેવી ઇકોનોમી ના કહેવાય, બહુ ગજબ ઇકોનોમી કહેવાય, એમ જબરજસ્ત ઇકોનોમી, બરાબર। યુએસની ઇકોનોમી વિશ્વમાં સૌથી પાવરફુલ ઇકોનોમી છે, સૌથી મજબૂત ઇકોનોમી છે, બરાબર। તો આ એક કમ્પેરિઝન સમજો। હવે હું તમને એ વસ્તુ સમજાવવા માંગુ છું, ઇકોનોમી છે ને, ઇકોનોમી સબ્જેક્ટ કઈ રીતના સમજી શકાય, સાંભળો। તો આપણે એક પહેલાં તો ઇન્ડિયાનો મેપ બનાવીએ છીએ, તમને એમ કે ઇન્ડિયાના મેપનું શું કામ છે? તો જસ્ટ ખાલી અચ્છા, અહીંયા પીઓકે લેવાનું રહી ગયું, આપણે થોડું ઘણું વિચિત્ર બની ગયું ને ઇન્ડિયાનો મેપ, ઇટ્સ ઓકે, હવે ચલો છોડ દો, જે ના ના ના, માન લો કે આ ઇન્ડિયન ગવર્મેન્ટ હૈ, તો ઇન્ડિયન ગવર્મેન્ટમાં કોણ હશે વચ્ચોવચ્ચ? સેન્ટ્રલ ગવર્મેન્ટ, અને પછી રાજ્ય હશે બધાય, જેને આપણે શું કહીશું? સ્ટેટ ગવર્મેન્ટ્સ। સ્ટેટ ગવર્મેન્ટ કેટલી છે આપણી પાસે ટોટલ? ટોટલ સ્ટેટ કેટલા છે આપણા? 28 સ્ટેટ છે આપણી પાસે, હે ને? એક સેન્ટર છે આપણે, એક કેન્દ્ર સરકાર છે, 28 સ્ટેટ છે, અને યુનિયન ટેરિટરી કેટલી છે? 8 છે। એમાં પાછી અમુક ત્રણ પાસે શું છે? ત્રણ પાસે લેજિસ્લેચર છે,
કોણ છે? પુડુચેરી, દિલ્હી અને જે એન્ડ કે. આ લોકો પાસે લેજિસ્લેટિવ એસેમ્બલી છે ને, વિધાનસભા છે ને એમની. તો સાંભળો, કેન્દ્ર સરકાર હોય ને એ ઇકોનોમીને ચલાવવા માટે, ઇકોનોમી રિલેટેડ પોલિસી બનાવવા માટે કંઈક ને કંઈક નીતિ નિયમ ને બધું લાવતું રહેતું હોય છે. શું લાવશે એ આપણે જોઈશું. એ સિવાય આ 28 જે રાજ્ય સરકારો રહી ને એમાં બી સરકાર હોય, મંત્રી પરિષદ હોય, બરાબર. તો એ લોકો બી કંઈક ને કંઈક નીતિ નિયમ કરતા કેવી રીતના રાજ્યના પૈસા વધી જાય. હવે એક વસ્તુ તમને કહી દઉં, તમને પોલિટીમાં કદાચ ખબર હોય તો, કે જેટલા બી રૂપિયા જે દેશમાં ટેક્સ ભાગે, ટેક્સના સ્વરૂપમાં એક ભેગા થાય છે, કલેક્ટ કરવામાં આવે છે, તો સૌથી વધારે ટેક્સ કોણ લઈ જાય છે? એક ક્વેશ્ચન. આ કેન્દ્ર સરકાર આપણી એક જ છે અને રાજ્ય સરકારો કેટલી છે? 28 છે, બરાબર. જ્યારે ટેક્સના પૈસા ઉભરાવતા હોય, આખા દેશમાંથી ટેક્સ કલેક્શન કરતા હોય, તો સૌથી વધારે ટેક્સ કોણ લઈ જાય છે? આ 28 જણા કે આ એક જણ? કોણ લઈ જાય છે? આ એક જણ લઈ જાય છે ને. હા, આ આવું બંધારણમાં પહેલાંથી બનાવીને આપ્યું છે. એમ કેમ આવું કર્યું? ટેક્સેશન કેન્દ્રના પાવરમાં બહુ વધારે આપી દીધું. એમ કેન્દ્ર બહુ પાવરફુલ. કોની? કેન્દ્રની. કેન્દ્રની રિસ્પોન્સિબિલિટી વધારે છે, પણ અહીંયા તો 28 રાજ્ય છે. રોલ ઈ નહીં હે. સ્ટેટ કો કહાં બ્રહ્મોસ બનાના હે? નહીં બનાના હે. S-400 તો કેન્દ્ર ખરીદેગા પણ નહીં કરને કા, ઠીક હે ને? બરાબર છે. બટ બેઝિકલી જ્યારે બંધારણ બન્યું ત્યારે બાબા સાહેબ આંબેડકર ને જેટલા બી થિંકર્સ જે હતા આપણા, એ લોકોએ સ્ટેટને જાણી જોઈને નબળા રાખ્યા એમ, બરાબર. કેમ? કેમ કે એ વખતે સિચ્યુએશન તમને ખબર જ હશે, તમે ઓલરેડી ભણ્યા જશો, ક્યાં બનવાનું, બધાને છૂટું પડવાનું, કોઈકને ભારતમાંથી નીકળવું, કોઈકને તમિલ કન્ટ્રી બનાવવી છે, કોઈકને ખાલિસ્તાન બનાવવું હતું, કોઈકને પાકિસ્તાન બનાવવું હતું. તો છે ને, જાણી જોઈને રાજ્યને નબળા રાખ્યા. કેમ કે રાજ્યો મજબૂત થઈ જાય ને તો પછી ભારતમાંથી ગમે તે ગમે તે છૂટું પડી જાય એમ. જેમ કે એક દેશ તમે નામ સાંભળ્યું હશે, USSR. આ પહેલાં એક દેશ હતો આખો, આ તૂટી ગયો, બરાબર. આ તૂટી ગયો હતો 1991માં, અને આમાંથી 13 કન્ટ્રી બન્યા હતા, જેમાંથી એક બન્યું હતું યુક્રેન, જે અત્યારે રશિયા. કે તમે તો અમારું જ હતું 91 પહેલાં, તો એટલે પાછું લઈ લેવું જ તમને, સમજ્યા? આવી હાલત ભારતની ના થઈ, ભારતની આવી ભારત તૂટી જાત એમ. અત્યારે 28 રાજ્ય છે ને, જો એ વખતે રાજ્યોને વધારે પડતો ફાઇનાન્શિયલ પાવર આપી દીધો હોત ને તો રાજ્યો છૂટા પડી જાત એમ. મતલબ હું નહીં કહેતો થઈ જ જાત, હું કંઈક ભગવાન થોડી જોયું, બટ હું એવું એઝ્યુમ કરું છું કે આવું થાત. એટલે આપણા જે બંધારણ નિર્માતા ને એમણે બી એવું વિચાર્યું કે ચલો રાજ્યને રિલેટિવલી વીકર રાખીએ એમ, બરાબર. તો અત્યારે એટલા માટે એક ઇન્ડિયા છે ને, વન નેશન વન બધી સ્કીમો આવે છે ને, વન નેશન વન હેલ્થ ને વન નેશન વન મોબિલિટી કાર્ડ ને બધું, વન નેશન વન રાશન ને બધી સ્કીમ આવે ને, એ બેઝિકલી એનો જોઈ શકીએ છીએ આપણે. અધરવાઇઝ અત્યારે ક્યાંક બીજું જ કંઈક જોવા મળે. અચ્છા, મારે તમને એમ કહેવું હતું કે ઇકોનોમીને સમજવા માટે કેન્દ્ર સરકાર છે ને એક પોલિસી લાવતી હોય છે, જેમાં કેન્દ્ર સરકારના અંદર એક ફાઇનાન્સ મિનિસ્ટ્રી હોય, ફાઇનાન્સ મિનિસ્ટ્રી હોય, ફાઇનાન્સ મિનિસ્ટ્રી જેને ગુજરાતીમાં આપણે કહીશું નાણાં મંત્રાલય એમ. ઓકે, આ લોકો પોલિસી બનાવતા હોય છે જેને કહેવાય ફિસ્કલ પોલિસી. ફિસ્કલ પોલિસી જેને ગુજરાતીમાં કહીશું રાજકોષીય ખાધ, નહીં રાજકોષીય નીતિ, બરાબર ને. ફાઇનાન્સ મિનિસ્ટ્રી હોય એ મોદી સાહેબને ને બધા ભેગા થાય, બધા વાત કરે બધા, અને આપણે આને બને, બરાબર. જે બજેટ બનતું હોય ને એ આનો જ ભાગ છે, ફિસ્કલ પોલિસીનો ભાગ છે. ઇકોનોમિક સર્વે આવતું હોય છે બજેટના પહેલાં, તો એ બધી વસ્તુ શું, ઇકોનોમિક સર્વેમાં આખો ડિટેલ એનાલિસિસ હોય કે આપણી ઇકોનોમીને અત્યારે શું સિચ્યુએશન છે એમ. એક આ ફાઇનાન્સ મિનિસ્ટ્રી કામ કરશે, અને એક સિવાય એના સિવાય બીજી એક સંસ્થા છે RBI. નામ સાંભળ્યું છે? શું નામ છે પૂરું? હા, આ જે પોલિસી લાવે છે ને એને શું કહેવાય છે ખબર છે? મોનિટરી પોલિસી. મોનિટરી પોલિસી દર બે મહિને આ પોલિસી છાપતા હોય લોકો, દર બે મહિને પોલિસી આવતી રહેતી હોય. ઓકે, જેને ગુજરાતીમાં કહીશું આપણે શું કહીશું? મૌદ્રિક નીતિ. આટલું માઇન્ડમાં ક્લિયર? આખા દેશમાં ઇકોનોમીને મેનેજમેન્ટ કરવા માટે આ બે પોલિસી છે આપણી પાસે. એક RBI છે કે જે શું ચલાવશે, મોનિટરી પોલિસી લાવશે, દર બે બે મહિને લાવશે, ભેગા થશે લોકો. RBIની જે મોનિટરી પોલિસી હોય ને એમાં એક કમિટી હોય જેને કહેવાય મોનિટરી પોલિસી કમિટી. આમાં 6 મેમ્બર હોય, બરાબર. તો આ 6 ભેગા થાય અને એ લોકો આવે પોલિસી બનાવશે. શું? મોનિટરી પોલિસી કમિટી, સોરી મોનિટરી પોલિસી જેને મૌદ્રિક નીતિ કહીશું. અને ફાઇનાન્સ મિનિસ્ટ્રી છે જે
પ્રાઇમ મિનિસ્ટર ને બધા સાથે કન્સલ્ટ કરીને ફિસ્કલ પોલિસી બહાર પાડે. અમુક લોકો ફિઝલ બોલતા હોય છે, જેમ બોલતા હોય ડઝન્ટ મેટર, બેઝિકલી ફિસ્કલ પોલિસી છે અને એને કહીશું આપણે રાજકોષીય નીતિ. આ કેમ નીતિઓ બનાવવામાં આવે, મેં તમને કીધું પહેલાં એમ, શરીરમાં આપણે બ્લડને રિલેટેડ જાત જાતની તકલીફો થાય એવી રીતના ઇકોનોમીમાં શું છે બ્લડને રિલેટેડ વસ્તુ, મની. તો મની રિલેટેડ શું પ્રોબ્લેમ થઈ શકે વિચારો, એન નંબર ઓફ પ્રોબ્લેમ્સ આર દેર રિલેટેડ ટુ મની. એક એક બોલવા માંડો, તમે બોલો. ફુગાવો, ઇન્ફ્લેશન, ભાવ વધારો, બરાબર. પછી હા, એનું વિરોધી ડિફ્લેશન, એટલે ભાવ મંદી ટાઈપની વસ્તુ, બરાબર. પછી અનએમ્પ્લોયમેન્ટ, બેરોજગારી, બરાબર છે. પછી પોવર્ટી, ગરીબી. પછી બ્લેક મની સાંભળ્યું છે ક્યારે જિંદગીમાં, તો બોલો. પછી પછી બીજું સ્ટેગ્નેશન, મતલબ સ્ટેગ્નેશન ઇન ધ સેન્સ કે વિકાસ ના થાય એમ. કોઈ બાળક હોય ને એને શરીર વધતું જ ના હોય બચારાને, તો એને સ્ટેગ્નેટ થઈ ગયું, મતલબ બાળક. તો આપણી ઇકોનોમી અત્યારે સ્ટેગ્નેટ થઈ ગઈ એમ માનો, માનલો કાલ્પનિક. કુપોષણ થવું અને અટકી જવું એ બંનેમાં ફેર છે. કુપોષણ, પોષણ ના મળવાના લીધે એનું શરીર જે વિકસિત અવિકસિત રહે ને એને કહી શકાય. જ્યારે સ્ટેગ્નેટ થઈ જવું મતલબ એની એ પરિસ્થિતિમાં અટકી જવું એમ, લોક થઈ જવું ત્યાં ને ત્યાં, એ વધે જ નહીં તમે ગમે એટલા ટ્રાય કરો. તો તમે કીધું એક્સલન્ટ પોઈન્ટ, તમે કીધું કે ગવર્મેન્ટનો શું એમ છે કે વિકાસ થાય, દેશનો વિકાસ થાય. જો દેશનો વિકાસ થશે તો લોકોનો વિકાસ થઈ જશે, અથવા વાઇસે વર્ષા, લોકોનો વિકાસ થશે તો દેશનો વિકાસ થશે. તો દેશનો વિકાસ કોણ કરાવશે, સરકાર કરાવવા માટે. તો એમાં આ બધી પોલિસી આવશે. તો આ બધા રોગો કીધા ને મેં તમને, બ્લેક મની, પછી મની લોન્ડરિંગ સાંભળ્યું છે, મની લોન્ડરિંગ. મની લોન્ડરિંગ જેમ કે પૈસા છે ને ખોટા, જેમ કે ફોર એક્ઝામ્પલ જમ્મુ કાશ્મીરમાં ખબર, પથરા મારવા માટે લોકો બધું પથ્થર માર માર કરતા હોય પેલી પોલીસની જીપો પર, એમને કોણ પૈસા આપતું હોય છે એ બેઝિકલી તમને ખબર છે. એક એમ્પ્લોયમેન્ટની સ્કીમ છે આખી, તમારે આખો દિવસ પથ્થર મારવા ને તમને 100-500 રૂપિયા મળી જશે. ના એવું નહીં, આતંકવાદી સરકાર, આતંકવાદી હોય ને એ લોકોને રોજગાર આપવામાં આવે કે પોલીસની જીપો પર પથ્થર મારવાના અને જેટલા વધારે પથ્થર મારો એટલા પૈસા મળશે એમ. આખો દિવસનું કામકાજ 8 કલાક પથ્થર મારવાના, પછી ઘર આવતું રહેવાનું, રિયલી. તો આ એ લોકોને કોણ પૈસા, હવાલો કહેવાય, હવાલા સુનાય કભી, હવાલા મેં પૈસે દીએ છે કરકે, હવાલા કાંડ. તો આ બધું શું હોય છે ખબર છે, એ લોકોને ટૂંકમાં એવી ખોટી વસ્તુઓમાં પૈસા આપવા, બરાબર. જેમ કે પાકિસ્તાની છે કે ભારતમાં કાશ્મીરમાં શાંતિ કદી થાય જ નહીં, તો પાકિસ્તાન શું કરશે, ક્યાંકથી ઉધારીમાં પૈસા લાવશે, મતલબ એમની પાસે તો છે જ નહીં પૈસા, એટલે ઉધારીમાં લાવશે ક્યાંકથી. ને પછી આતંકવાદીઓ જે છોકરાઓ હોય ને, જે જમ્મુ કાશ્મીરમાં બેરોજગાર છોકરાઓ હોય, બરાબર, કંઈ કામ ધંધો હોય નહીં, ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રી નહીં, બરાબર, ત્યાં કોઈ કોચિંગ ક્લાસ નહીં, કોચિંગ ક્યાંય કરે, કોઈ ક્લાસ હોય તો કોચિંગમાં જાય ને, કોઈ બુદ્ધિ આપે. તો એ લોકોને શું કહેવામાં આવે કે ભાઈ તમે આખો દિવસ પથ્થર મારજો, તમને 500 રૂપિયા મળી જશે. તો પેલા બેસ્ટ, કોઈ નોલેજ નહીં, મગજ વાપરવાનું નહીં, બરાબર ને. તો બેસ્ટ જોબ છે, સવારે 8 વાગે ચાલુ પડી જવાનું, રાત્રે 6 વાગે પાછું આવતું રહેવાનું, અને ખાવા બી મળી જાય, તો તમને જમવાનું મળી જશે, બધું મળી જશે. તો આ બીસ, તો આવી રીતના પૈસાથી ત્યાં પોકાડ્યા ને, આવું કોણ કરે ખબર છે. જેમ કે હું તમને એક વસ્તુ કહું, ચીન છે બરાબર, ધારો કે એવું ધારો ભારતમાં શાંતિ ના થવી જોઈએ, તો ચીન પાસે તો બહુ પૈસા છે. હવે આ જો આ એક્ઝેક્ટ આને રિયલ લાઈફમાં થતું બી હોય નાય થતું હોય, બરાબર, કાલ્પનિક ઉદાહરણ, મનગણત ઉદાહરણ છે, બરાબર. તો આવી રીતના પૈસા જે આવતા હોય ને ભારતમાં, ઇલીગલી જે પૈસાની ટ્રાન્સફર થાય ને એને કહેવાય હવાલા, એને કહેવાય મની લોન્ડરિંગ. ઓકે, ઇલીગલી આવે. જેમ કે હું તમને આપી દઉં કે લો આ 1 કરોડ રૂપિયા અને જાઓ એક મોટું એ કરાવી દો, રમખાણ કરાવી દો, રમખાણ, બરાબર, રમખાણ ઇન ધ સેન્સ રાયટ્સ, સો મરવા દો સબ લોકો, કહેશે કાળા કોઠી હોના ચાહીએ. તો આ બધી વસ્તુમાં ઇલીગલી પૈસા ટ્રાન્સફર થયા, સમજાય. આ બધી રોગો છે ને, આ બધા રોગ જ છે અલ્ટિમેટલી, વન કાઇન્ડ ઓફ ધીસ ઓલ કાઇન્ડ ઓફ ડિસીઝીસ. તો આ બધી વસ્તુને કાબૂ કરવા માટે શું છે, બે વસ્તુ છે આપણી પાસે. ફાઇનાન્સ મિનિસ્ટ્રી છે, એ શું કરશે, ફિસ્કલ પોલિસી બનાવશે. આરબીઆઈ શું કરશે, તો કે મોનેટરી પોલિસી બનાવશે. કઈ રીતના કંટ્રોલમાં આવશે એ બધું ડિટેલમાં જોઈશું. એ હું તમને અત્યારે કહી દઈશ તો મતલબ આખો કોર્સ જ પૂરો થઈ જશે, અને હું કહી ના શકાય, મતલબ ધીરે ધીરે બધું શાંતિથી સમજવાનું છે. ઓકે, તો હવે આ જે ફિસ્કલ પોલિસી હોય ને એમાં બજેટ બનાવતા હોય છે. બજેટ સાંભળ્યું છે તમે નામ, બજેટ કયા આર્ટિકલનો ભાગ છે, કયા આર્ટિકલ હેઠળ બજેટ બનાવવામાં આવે. હવે જીડીપી, અરે શું કહેવાય, તમે પેલા એમાં તો ભણ્યા જશો ને, પોલિટી બાકી છે. અચ્છા, બજેટને શું કહેવાય, એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, આવું કહેવાય છે.
બજેટને બજેટ નથી કહેતા. સેમ આ કોન્સ્ટિટ્યુશનમાં આવું નહીં લખ્યું કે બજેટ ઇઝ બજેટ નહીં. બજેટ ઇઝ વોટ? આ AFS, એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. જસ્ટ ડોન્ટ વરી, ડિસ્કસ કરવાના જ બધું જ આવશે. અને આર્ટિકલ 112માં છે બરાબર. અને આ જે મોનિટરી પોલિસી છે એ RBI બહાર પાડશે, અને RBIનો એક એક્ટ છે. ઓકે, એ એક્ટ હેઠળ RBI કેવી સંસ્થા છે? સ્ટેટ્યુટરી બોડી છે. સ્ટેટ્યુટરી મતલબ કે કાનૂન હેઠળ બનેલી સંસ્થા. સંસ્થાઓના પ્રકાર તો ખબર છે ને, એક બંધારણીય સંસ્થા હોય, પછી એક કાનૂન હેઠળ બનેલી હોય બરાબર, અને એક હોય કારોબારી સંસ્થા. જેમ કે મોદી સાહેબ કોઈ આમ ચિઠ્ઠી બનાવીને કે ચલો આજથી ચાલો, અને નીતિ આયોગ કેવી સંસ્થા છે? કારોબારી સંસ્થા છે. એને બંધારણીય ના કહી શકાય, કેમ કે બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી, કોઈ કાનૂન બી નથી બનાવ્યો. ઓકે, એવી રીતના RBI કાનૂન હેઠળ બનેલી સંસ્થા, સ્ટેટ્યુટરી બોડી કહેવાય. આવું કંઈ ભણ્યા છો કે નહીં? હા, યસ ઓર નો? ઓકે, વાંધો નહીં, જસ્ટ ડોન્ટ વરી. હવે અત્યારે શું સમજવાનું છે આપણે, સાંભળો. હવે અત્યારે RBI જે છે ને, RBI શું લઈને આવે છે? RBI કયા વસ્તુનો ઉપયોગ કરીને પોતે ઇકોનોમીમાં? RBIનું મુખ્ય કામ સાંભળો, અમુક વર્ષો પહેલાં RBI સાંભળો, હવે અમુક વર્ષો પહેલાં RBIનું મતલબ 2016ની આસપાસ, 2016 સે પહેલે, સુનો, 2016 સે પહેલે RBIના આપણે ઇકોનોમી કી સભી બીમારીઓ કો સોલ્વ કરને કા કામ કરતી હતી. જેમ કે બધું બેરોજગારી એ કાબૂ કરવા, વિકાસ બી કરાવડાવવાનો બરાબર, તમામ વસ્તુનું RBIનો ઠેકો હતો બરાબર. પછી 2016માં કંઈક વસ્તુઓ થઈ, કંઈક કમિટી બની, કંઈક રેકમેન્ડેશન આવી, અને 2016 પછી RBIને શું કામ આપી દીધું કે તમારે માત્ર ઇન્ફ્લેશનને જ કાબૂ કરવાનું. ઇન્ફ્લેશનમાંથી તમે નવરા પડો પછી તમારે બાકીના કામ કરવાના. અહીંયા શું કામ કરવાના હતા બધાએ? ઓલ, જેમ કે અનએમ્પ્લોયમેન્ટ, પોવર્ટી રિમૂવલ બરાબર, પછી ડેવલપમેન્ટલ ઇશ્યુઝ બરાબર, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ, મતલબ જેટલું બી જે વસ્તુ તમને અહીંયા માઇન્ડમાં આવે એ બધી વસ્તુ કામ કરતી હતી RBI. પછી 2016 પછી એમ કીધું કે ચલો તમારે પહેલું મુખ્ય કામ ઇન્ફ્લેશનને કાબુ કરવાનું, અને ઇન્ફ્લેશનમાંથી તમે જો કાબુ થઈ જાય કામ, તો પછી તમારે બીજા કામ કરવાના. મેઇન કામ આ ઇન્ફ્લેશનનો ટાર્ગેટ છે 4% ±2%. આ શેના 4% અને 2%? તો આ CPI નામની વસ્તુ હોય છે બરાબર, પણ તમને અત્યારે કહેવાનો કોઈ મતલબ નહીં રહે. અત્યારે મારે જે તમને કહેવું છે એ શું છે તમને હું કહું છું. હવે સાંભળો, કોઈ પણ દેશની સરકાર હોય, ફોર એક્ઝામ્પલ માણસને, આપણે કોઈ બી માણસની વાત કરીએ, તો કોઈ પણ માણસે જીવન જીવવું હોય, જેમ કે આપણે એન્વાયરમેન્ટની ભાષામાં વાત કરીએ, તો કોઈ પણ માણસે એનું જીવન જીવવું હોય તો શું જોઈએ? પૈસા જોઈએ ને? બાકી બધું તો છે જ, આપણને ભગવાને આપી દીધું, શરીર આપી દીધું, નહોતું જોઈતું ઘણા લોકો કહેતો. ઓકે, તો પૈસા જોઈશે. હવે પૈસા લાવશો કઈ રીતના? બે રીતના પૈસા આવી શકે, કાં તો તમે કમાવો, કાં તો તમે ઉધાર લો બરાબર, કાં તો તમે યુ બોરો કરો, ઉધાર લો, અથવા અર્ન. ઓકે, હવે આપણે ભારત સરકારની વાત કરીએ. ભારત સરકારે દેશ ચલાવવાનો છે, જુદી જુદી સ્કીમમાં ખબર છે પૈસા બધા આપતા હોય છે. પછી ડિફેન્સ માટે બ્રહ્મોસ મિસાઇલ બી બનાવવાની છે, પછી રાફેલ બી લેવાના છે ફ્રાન્સથી બરાબર, પછી ચીનથી આપણે બોર્ડર બચાવવાની છે, ત્યાં બી સૈનિકો મોકલવાના છે. કેટલું બધું કામ છે ભારત સરકાર પાસે બરાબર. તો આ બધું કામ કરવા માટે શું જોઈશે? પૈસા જોઈશે. તો ભારત સરકાર શું કરશે? કાં તો પૈસા ઉછીના લાવશે ક્યાંકથી, કાં તો પછી પોતે કમાશે બરાબર. કમાવા માટે ભારત સરકાર શું બનાવે, શું કરે છે? જેમ કે તમે બેંક સાંભળી છે SBI. આ SBI શું કમાય છે? કમાવ દીકરો છે ને ભારતનો. SBI નહીં કમાતી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વાત ચાલે. પછી તમે આવું સાંભળ્યું છે કંઈ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, પછી ઓએનજીસી, આવું કંઈક સાંભળ્યું છે? આવી કેટલી સંસ્થાઓના નામ બોલી શકો તમે? બોલો જોઈ. ICICI પ્રાઇવેટ બેંક, ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, પછી ગે, આ GSRTC તો ગુજરાત સરકારમાં આવી જશે, પણ ચલો વાંધો નહીં અત્યારે છોડો. કઈ કીધી તમે? GS ગુજરાતનું છોડો, અત્યારે ભારત સરકારની વાત કરીએ આપણે, ગુજરાતની બી વાત કરશું. આમાં બીજું શું આવશે? કમાવ દીકરા બોલો ભારત સરકારને. ભેલ, યસ, ઇસકા પૂરા નામ ક્યાં હૈ? ભારત હેવી ઇલેક્ટ્રિક્સ લિમિટેડ, ઠીક હે ના. બીજા કમાવ દીકરા કોણ છે ભારતના?
એકચ્યુઅલી આરબીઆઈ છે ને, આરબીઆઈ બી કમાવ દીકરો છે, બહુ કમાય છે આરબીઆઈ. પછી બીજું કોણ છે કમાવાવાળા? ભારત સરકારના દીકરાઓ. તમે કોઈ સંસ્થાઓના નામ બોલો, જેમ કે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ, એનટીપીસી, ડીઆરડીઓ કમાય છે ને. ડીઆરડીઓ બી મિસાઇલ વેચવાનું છે, ક્યાંક બીજા દેશોમાં વેચે ને ડિફેન્સ, આપણને એક્સપોર્ટ સેલ કરતે હે. પણ આપણું બ્રહ્મોસ કોણ લેવાનું છે? બ્રહ્મોસ કોણ ખરીદને વાલા હે? ડીલ હુઈ હે, ફિલિપીન્સ લેને વાલા હે, ઠીક હે ના? બાત હો ગઈ હે, વો લેંગે, ઠીક હે ના? અભી પાકિસ્તાન મેં જાકે ગિરા થા ના વો બ્રહ્મોસ અપના, ઉસકે બાદ ફિલિપીન્સ કો ચિંતા હુઈ થી કે આપકા લે ક્યા, આપકે તો ક્યા હૈ, કૈસે ભી ચલા જાતા હૈ ઉધર. તો ઉન્હોને ફિર એસા બોલા, ઠીક હે અભી, ઠીક હે અભી લે લેંગે. હમારે કો ભી એસા હી ફોડના ચાહીએ ચાઇનીઝ મેં, ચાઇના મેં જાકે. તો બેઝિકલી સાંભળો, કમાવાની ખબર પડી ગઈ. ઇસરો બી કમાય છે, યસ. ઇસરો બધા દેશોના સેટેલાઇટ પોતાના વ્હીકલમાં લઈને ઉપર જઈને છોડી આવે છે, દેટ્સ ફાઇન. તો બેઝિકલી તમને આઈડિયા આવી ગયો કમાવાનું કામકાજ. હવે ઉધારનું કામકાજ, ઉધાર કઈ રીતના લે છે, મેઇન વસ્તુ આ સમજવાની છે. કારણ કે કોઈ બી સરકાર હોય ને, તમે ભારતનું જ્યારે બજેટ ખોલશો ને જોશો ને, તો માન લો કે આ ભારતનું એક બજેટ છે, ઠીક છે, કાલ્પનિક વસ્તુ વાત કરી, તો ભારતની જે ઇન્કમ હોય ને એનો મોટાભાગનો હિસ્સો તો બોરોઈંગમાંથી આવતો હોય છે, બોરોઈંગમાંથી આવતો હોય છે. તો આ બોરોઈંગવાળો પાર્ટ સમજી લઈએ ને, તો આપણું ઇકોનોમી બહુ ઇઝી થઈ જશે, બહુ એટલે એકદમ ફાલતુ ટાઈપનું ઇઝી થઈ જશે. એમ કેવી રીતના તમને કહું, સાંભળો. ભારત સરકારે ઉધાર લેવું છે, ઓકે? તો ભારત સરકાર શું કરશે, કઈ રીતના ઉધાર લેશે? ભારત સરકાર કો બોરો કરને ઉધાર લેના હે ઉસકો, કેસે લેંગે આપ સોચ કે બતાઓ. વર્લ્ડ બેંક પાસે જશે, આઈએમએફ કે પાસ ચલે જાયેંગે, પછી કઈક તિકડમ કઈ ભી કુછ ભી બોલ સકતે હે આપ. બરાબર છે, પછી તમારી બાજુથી ગવર્મેન્ટ બોન્ડ, યસ. સો એની જ વાત કરવાની છે આપણે. આ માન લો કે ગવર્મેન્ટ છે, ઠીક છે, ગવર્મેન્ટને ઉધાર લેવું હોય ને, હવે જેમ કે મારે ઉધાર લેવું હોય, બરાબર, મેરે કો પૈસે ચાહીએ, મેરે પાસ પૈસે નહીં, ઠીક હે, હવે મેરે કો ઉધાર ચાહીએ તો મેં કેસે બોલું કે શ્રીજયભાઈ 100 રૂપિયા દે દો, કલ દે દૂંગા. એવી રીતના જ હોય ને, કે મારે કે મારે 10-1 હજાર જોઈતા હોય, મારે 100 રૂપિયા કામ નહીં થાય, 10 હજાર જોઈએ, તો હું તમારું શું કુંદન, હા, તો હું કહે કુંદનભાઈ 10-1 હજાર આપો, 1 વર્ષ પછી તમને છે ને 5% વ્યાજે પાછા આપી દઈશ. તો કુંદન કે ના, 5% નહીં, 15% આપો તો આપું. તો મેં કીધું યાર અચ્છા ઠીક લાવો. તો જ્યારે, તો હવે ગવર્મેન્ટ શું કરશે, કાગળિયા છાપશે અમુક, ઓકે, અમુક કાગળ છાપશે, એ કાગળનું શું નામ રહેશે, તો એને કહીશું ગવર્મેન્ટ સિક્યુરિટી, જેને તમે ક્યાં જી સેક એવું લખવામાં આવે છે, ગવર્મેન્ટ સિક્યુરિટી શોર્ટ કરીને જી સેક એવું લખવામાં, ગવર્મેન્ટ સિક્યુરિટી. અને ગુજરાતીમાં કહે સરકારી પ્રતિભૂતિ, સરકારી પ્રતિભૂતિ, હા, આવું વિચિત્ર નામ છે, બટ ઇટ્સ ઓકે, ચલાવો. તમને જી સેક લખશો, ઇટ્સ ઇનફ, બરાબર. હવે આ લોકો શું કરશે, અમુક પેપર છાપશે, આમ માન લો કે એક પેપર છાપી દીધું, આ પેપર પર શું લખશે ખબર છે, કે અમે છીએ ભારત સરકાર, અમારે દેશના વિકાસ માટે, દેશના પ્રગતિ માટે પૈસા જોઈએ છે, તમે અમને ઉધાર આપો, બરાબર, એવું લખશે. આ પર્ટિક્યુલર જે કાગળ હોય એને શું કહેવાય, ગવર્મેન્ટ સિક્યુરિટી. આ આમાં ટાઈપ પડશે અમુકને ટ્રેઝરી બિલ કહેવાય, અમુકને બોન્ડ કહેવાય. એકચ્યુઅલ ટેકનિકલ ડિટેલમાં અત્યારે આપણે નથી જતા, અત્યારે આપણે વાત સમજવી, સ્ટોરી સમજવી શું છે, બરાબર. કાગળિયું છાપી દીધું, હવે ભારત સરકારનો ઠપ્પો વાગશે એમ, બરાબર, કે અમે ભારત સરકાર છીએ એમ. આ કાગળ કોણ કોણ ખરીદે ખબર છે, કોણ કોણ ખરીદશે આ કાગળ, આખી દુનિયામાંથી કોઈ બી ખરીદી શકે, અમેરિકન સિટીઝન બી ખરીદી શકે, પણ ભારત સરકાર એવું કહી શકે કે હા, અમારા બોન્ડ પાકિસ્તાન નહીં ખરીદે, તો યસ, ભારત સરકાર અમુક નિયમ બનાવી શકે કે આ દેશના લોકો નહીં ખરીદે, કે એવું કંઈક નિયમ બનાવી શકે, ઓકે. તો આનામાં શું લખશે ભારત સરકાર, કે અમારે પૈસા જોઈએ છે એટલે અમે આ બોન્ડ છાપ્યો, આ એક બોન્ડ છે માન લો કે, ઠીક છે, આ લોકો બોન્ડ છાપશે અને આના પર એવું લખવામાં આવશે કે અમે ભારત સરકાર છીએ, અમારે પૈસાની જરૂર છે, તમે અમને આટલા રૂપિયા આપો. આમાં કિંમત લખેલી હશે કે માન લો કે 1 કરોડ કે 2 કરોડ, એવી રીતના અંદર વેલ્યુ લખેલી હશે, શું વેલ્યુ હશે એ આપણા કામની નહીં, આપણે જસ્ટ સાંભળો. તો અને એમાં એક પ્રતિજ્ઞા હશે, શું પ્રતિજ્ઞા, કે અમે એવી ગેરંટી આપીએ છીએ કે જ્યારે તમે માન લો કે 10 વર્ષનો બોન્ડ છે, માન લો કે 10 સાલ કા બોન્ડ, ઠીક હે, તો ઉસમે એસા લેગા હોગા
कि 10 साल के बाद जब आओगे तब आपको 10 साल तक तक हम आपको इतना इतना पेमेंट इंटरेस्ट देते रहेंगे, बराबर, दर महीने ब्याज देवानू है ना, एवी रीतना आना पर ब्याज देवामां आवे कि भाई चलो आटला 10%, मतलब 10% तो बहु वधारे कीधुं, बट मानी लो काल्पनिक एक्जाम्पल कि 10% व्याज तमने दर महीने मळी रहेशे एम मान लो तमे छो, बराबर, तमे भारत सरकारनो बॉन्ड लीधो, बराबर, तो तमारी पास पैसा हशे तो ज लेशो ने बॉन्ड, तो आने शूँ कहें इन्वेस्टमेंट कर्युं तमे, राइट, इन्वेस्ट किया ना आपने, अच्छा तमे भारत सरकारनो बॉन्ड केम लेशो, भारत सरकारे कीधुं कम्पलसरी होय ना, तो भारत सरकारनो बॉन्ड तमे केम लेशो, वाय, इंटरेस्ट बी मळे छे। बीजू के मान लो कि भारत सरकार बॉन्ड बहार पाड़े छे अने एनी सामे कोई प्राइवेट कंपनी छे, कोई भी XYZ कंपनी छे, बराबर, कोई भी XYZ कंपनी, आ लोकोए एक बॉन्ड बहार पाड्यो, अमने भी पैसा जोईए छे, तरफ तो भारत सरकारे छूट आपेली तमे भी बॉन्ड बहार पाड़ी शको एम, तो आनो बॉन्ड लेशो के आ बॉन्ड लेशो तमे, गवर्नमेंटनो बॉन्ड केम, कंपनी क्यारे उड़ी जाए कहीं नक्की नहीं, क्रेडिबिलिटी आनी वधारे छे, राइट, ओके, आनी क्रेडिबिलिटी वधारे होय तो आना पर व्याज वधारे मळे के ओछू मळे, यस, एटला माटे तमे सांभळशो के US गवर्नमेंटना जे बॉन्ड होय ने एना पर व्याज केटलू मळतू हशे, विचारो US गवर्नमेंट का बॉन्ड जो रहेगा उस पर ब्याज कितना मिलेगा आपन को, आपके पास बहुत पैसे, आपको सही जगह इन्वेस्ट करना है, तो आपने न्यूज़पेपर में नहीं सुना होगा, लेकिन आप सोच के बताओ, ऐसे मैंने लॉजिक दिया ना, सोचो, बराबर छे, तो એટલે બરાબર નહીં, મતલબ આઈ એક્સેપ્ટ વેલ્યુ, તો બીજી કંઈક બોલી શકો, યુ કેન સે ડિફરન્ટ, US ગવર્મેન્ટ છે ને એના બોન્ડ ઉપર કેટલું વ્યાજ આપે, 1%, કોક વાર 2%, બરાબર, અને અતિશય ખરાબ સિચ્યુએશન છે કોવિડ વખતે, તો કોવિડ વખતે આ લોકોએ વ્યાજ વધારીને કંઈક 3%ની આસપાસ કર્યું હતું એમ, આટલું જ વ્યાજ મળે કેમ, US બોન્ડ ઉપર આટલું જ વ્યાજ મળે કેમ, વિશ્વમાં સૌથી જો સૌથી ક્રેડિબલ હોય, સૌથી કદી મતલબ ગમે તે થઈ જાય, US બોન્ડ એના પૈસા ચૂકવશે, US ગવર્મેન્ટ જો બોન્ડ જાહેર કરે તો પૈસા ચૂકવે જ, આવો કોઈ રૂલ નથી, બટ એટલી ક્રેડિબિલિટી છે, હાઈ ક્રેડિબિલિટી, શ્રીલંકન ગવર્મેન્ટ પોતાના બોન્ડ ઉપર ડિફોલ્ટ થવાનું છે, શ્રીલંકન ગવર્મેન્ટે આજથી 10 વર્ષ પહેલાં અમુક બોન્ડ જાહેર કર્યા હતા, આ રીતના સરકારી બોન્ડ, ઠીક છે, એમાં એ લોકોએ વાયદો કર્યો હતો કે અમે આટલું વ્યાજ આપશું, એટલે ઓબ્વિયસલી વ્યાજ તો 10-1% આસપાસ જ હોય, કારણ કે શ્રીલંકાની કોઈ ક્રેડિટ નથી, બરાબર, તો ઓબ્વિયસલી વ્યાજ ઊંચું આપશે, રાઈટ, ક્રેડિબિલિટી સાથે વ્યાજ જોડાયેલું છે એમ, પાકિસ્તાન ગવર્મેન્ટ બોન્ડ રિલીઝ કરે તો વધારે વ્યાજ આપશે કહું છું, કેમ, સમજમાં આ રહ્યા કે નહીં, સમજમાં આ રહ્યા, ઠીક હે, તો અભી શ્રીલંકા કા ક્યા હૈ, આપકો પતા હી હોગા, શ્રીલંકા કી હાલત બહુત બુરી હો ચુકી હૈ, ક્યું હો ચુકી હૈ, क्योंकि उनको पैसे देने हैं, उन्होंने 10 साल पहले बॉन्ड रिलीज़ किए थे, उन पर उन्होंने कुछ वो करके प्रॉमिस करके दिया था कि अपन ब्याज आपे अने 10 वर्ष पर ही, मान लो कि 10 वर्ष में बॉन्ड होए तो भाई मूड़ी तो पाछी आपनी पड़े ना, प्रिंसिपल अमाउंट भी देना पड़ेगा ना, ठीक है ना, हर महीने ब्याज तो देना ही पड़ेगा, नहीं आप समझ रहे हो ना मैं क्या कह रहा हूँ, ब्याज तो देना ही पड़ेगा, और प्रिंसिपल अमाउंट कब देना पड़ेगा, जो अब फाइनल एंड उसका मैच्योरिटी आ जाएगा, ठीक छे, मान लो आ बॉन्डनी मेच्योरिटी 10 वर्षनी छे, तो मेच्योरिटी पर तमारे शुं आपवुं पड़े, मूड़ जे मूड़ी लीधी होय, धारो के 10 करोड़ लीधा होय तो 10 करोड़ भी आपवाना, अने वच्चे जे 10 करोड़ 10 वर्ष माटे जे रह्युं एनुं व्याज भी आपवानुं, बराबर ने, जेम के तमारी पासे मान लो कि 1 करोड़ रुपया छे, तमारी पासे मान लो कि 1 करोड़ रुपया, तमे शुं करशो, तमे मतलब क्यांक ने क्यांक इन्वेस्ट करशो, पछी तमे इन्वेस्ट करशो तमे शुं मांगशो सामे, व्याज मांगशो ने, વ્યાજ તમે 1 વર્ષ પછી લેશો કે મહિને મહિને લઈ લેશો, કેવાનો મતલબ, અને પછી ધારો કે તમારે એમ થાય કે ચલો હવે મારે નથી જોઈતું વ્યાજ, તો તમે શું કરશો, 10-10 કરોડ પાછા લઈ લેશો, તમે માન લો કે 10 વર્ષની FD કરાવી છે, તો 10 વર્ષ પછી તમે જશો ને શું કહેશો, કે લાવો 10 કરોડ મારા, 1 કરોડ રૂપિયા જેટલા બી આપ્યા હોય, કે તમે એમ કહેશો કે ઓકે 10 વર્ષ સુધી પૈસા છાચ્યા, 50 લાખ તમે લઈ લો, 50 મને આપો, એવું કરશો, એવું તો નહીં થાય, મૂર્ખામી કહેવાય ને, ઓકે, હવે આ જે પર્ટિક્યુલર બોન્ડ બનાવ્યો આ ગવર્મેન્ટે છાપ્યો, અને ગવર્મેન્ટ ખુદ પોતે છે ને હવે બોન્ડ લઈને જશે ને કે મારા બોન્ડ લઈ લો એમ, બરાબર, આ બોન્ડ RBIને આપશે, કોને આપશે,
આરબીઆઈને, ઠીક. અને આરબીઆઈ પાસે એક પ્લેટફોર્મ છે, એક ડિજિટલ પ્લેટફોર્મ છે કે જેનું નામ છે ઈ કુબેર. નામ સુનાય કભી? નામ તો સુનાઈ હોગા કે નહીં સુના? છોડો. ઈ કુબેર એક ડિજિટલ પ્લેટફોર્મ છે, એના ઉપર બોન્ડની સેલિંગ થતી હોય. આવા જે બોન્ડ હોય ને આની સેલિંગ થતી હોય. આ કોણ કામ કરશે? આરબીઆઈ. હવે અહીંયાથી જીપીએસસીનો ક્લાસ 1-2 એક ક્વેશ્ચન હતો. શું ક્વેશ્ચન હતો? કે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ, મતલબ આમાં ટ્રેઝરી બિલ છે, ટ્રેઝરી બિલ છે ને, ટી બિલ, ટી બિલ સાંભળો. હવે ડિટેલમાં કંઈ જવાની જરૂર નથી, અત્યારે ખાલી સ્ટોરી સાંભળો. શું કહું છું? ટી બિલ છે ને એ ભારત સરકાર, સોરી, એ લોકો એવું લખ્યું હતું, એક એમસીક્યુ બના હતા, ઉસમે ક્યાં લખા હતા કે ટી બિલ. હવે ટી બિલ શું છે? તો કે એક પ્રકારનું બોન્ડ ટાઈપની જ વસ્તુ છે કે જે ભારત સરકાર રિલીઝ કરે. ઓકે, જીપીએસસી ક્લાસ 1-2 એસા ક્વેશ્ચન થા કે ટી બિલ્સ આર ઇશ્યુડ બાય આરબીઆઈ, એસા લખા હતા. તો આપ ક્યાં કરોગે ઉસકો, સહી હૈ ગલત? કેસે સહી હૈ? ક્યા સ્ટેટમેન્ટ ક્યા થા? મેં આપકો લિખ કે દેતા હું. ટી બિલ્સ આર ઇશ્યુડ બાય આરબીઆઈ. હા, અભી ક્યા બોલા? યે સબ ચીઝે કોણ ઇશ્યુ કરતા હૈ? ગવર્મેન્ટ. તો યહાં પે આરબીઆઈ નહીં આયેગા, ગવર્મેન્ટ આયેગા. હા, વો સબ લોગ રિલીઝ કરતે હૈ, મતલબ વો ક્યા કરતે હૈ કે ઉનકે પ્લેટફોર્મ પે ઉસકો અવેલ કરવાતે હૈ, ઠીક હૈ, ઓર ઉસકા રેગ્યુલેશન કરતે હૈ, મતલબ એનું નિયમન કે નીતિ નિયમ, વેચાણ કરવું, એ બધી વસ્તુ. બટ એ કોના નામ પર ઇશ્યુ થશે? તમે એક વસ્તુ નહીં ખબર, રાજ્યનો બધો વ્યવહાર કોના નામે થાય? દેશનો, મતલબ એવી રીતના આખા ભારત દેશનો વ્યવહાર કોના નામે થાય? પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબના નામે કે કોવિંદ સાહેબના નામે? રાષ્ટ્રપતિ કે નામ પે હોતા હૈ ના સબ કામ. એસે હિ યે જો આરબીઆઈ હૈ ના, યે રેગ્યુલેટર હૈ, મતલબ ઇસકો ક્યા હૈ કે રૂલ્સ બનાના હૈ, કેસે બેચના હૈ, કોણ નહીં લઈ સકતા, યે સબ ચીઝે વો કરેગા. લેકિન ઇશ્યુ કોણ કરતા હૈ? ગવર્મેન્ટ કરતા હૈ. ક્યું? કિસકે નામે? કિસકી, મતલબ કિસકી ક્રેડિબિલિટી પે યે, મતલબ ક્રેડિટ લે રહે હૈ? ઉધારી કોના નામે લેવાય છે? આરબીઆઈની. કોઈ, મતલબ આરબીઆઈ તો સેન્ટ્રલ બેંક છે, ઇટ ઇઝ અ સેન્ટ્રલ બેંક, ઠીક છે ને. આ કેન્દ્રીયકૃત બેંક છે કે જે છે ને ગવર્મેન્ટના તરફથી, ઓન બિહાફ ઓફ ગવર્મેન્ટ, દે પ્રોવાઈડ એ પ્લેટફોર્મ ફોર સેલિંગ એન્ડ બાઇંગ ઓફ વોટ? ટ્રેઝરી બિલ્સ. આની જગ્યાએ બોન્ડ્સ હોય એ બી આવી જશે, બરાબર. બોન્ડ્સના અંદર ઘણા બધા પ્રકાર પડશે, ઘણા બધા દિવસની બધી જાત જાતની વસ્તુ હોય, આપણે ડિટેલમાં ડિસ્કસ કરશું. ક્યાં ગયું? ઓકે, બસ. તો આ વસ્તુ સમજાવી, મારી વાત સમજાવી. જો આવી, આને, આનું સ્ટેટમેન્ટ કઈ રીતના બનશે કે ટી બિલ્સ આર ઇશ્યુડ બાય, ઇશ્યુડ બાય, ઇશ્યુડ બાય, ઇશ્યુડ બાયમાં કોણ લખશો? ગવર્મેન્ટ. અને સોલ્ડ બાય? તો સોલ્ડ બાયમાં આરબીઆઈ લખવાનું. ઓકે, તો એક ઓપ્શનમાં એવું ફેરવીને પૂછ્યું, આનું જગ્યાએ આ ને સ્વેપિંગ કરી દીધું એમ, બરાબર. તો તમને આ વસ્તુ ખબર પડી, પહેલી વસ્તુ. આ વસ્તુ માઇન્ડમાં બિલકુલ ક્લિયર હોવી જોઈએ કે આવી, હવે ટ્રેઝરી બિલના અંદર ઘણા બધા પ્રકાર છે, એની વાત કરીશું આપણે, બટ અત્યારે કોઈ કામનું છે જ નહીં. અત્યારે મૂળ વસ્તુ સ્ટોરી ખબર હોવી જોઈએ, ઠીક. ઓકે, તો હવે જે જે આવા બધા બોન્ડ્સ હોય, બરાબર, એનો જે કાગળ, મતલબ એક એક બોન્ડ રિલીઝ કર્યો, બે રિલીઝ કર્યો, ત્રણ રિલીઝ કર્યો, એવી રીતના આખો કાગળનો થપ્પો છે, માન લો કે આ આ બધા કાગળ યા ઘણા બધા છે, બરાબર. આ અલ્ટિમેટલી આને કહીશું આપણે ગવર્મેન્ટ સિક્યુરિટીઝ, જેને આપણે કહીશું જીસેક, ઠીક છે. હવે હું જિંદગીમાં ક્યારેય જીસેક બોલું તો તમારા માઇન્ડમાં શું આવવું જોઈએ? ગવર્મેન્ટ સિક્યુરિટી. ગવર્મેન્ટે શું કર્યું હોય? પોતાની શાખ ઉપર દેવું લીધું હોય, બરાબર. એના શું હોય? કાગળિયા, ઠીક છે, ફિઝિકલી પેપર. અને એમાં ઠપ્પો મારે હોય કે 10 વર્ષ પછી તમને જેટલા બી મેચ્યુરિટી જે હોય, 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 50, વી ડોન્ટ નો, 1 વર્ષ, 6 મહિના, આઈ ડોન્ટ નો, બરાબર, વી ડોન્ટ કેર, બરાબર, તમારે જેટલું દેવું લો, બરાબર. હવે શું છે? આ બધા કાગળિયા ઇશ્યુ કર્યા, એનો થપ્પો, ઠીક છે. આને કહીશું જી સિક્યુરિટી. જી સિક્યુરિટી મતલબ ગવર્મેન્ટ સિક્યુરિટી, જી સેક. ઓકે, માઇન્ડમાં ક્લિયર? જ્યારે બી જી સેક શબ્દ આવે ખબર પડી જોઈએ શું છે. જી સેકને કહેવાય ગિલ્ટ એજ સિક્યુરિટી, ગિલ્ટ એજ સિક્યુરિટી. ગિલ્ટ એજ સિક્યુરિટી કેમ? જે સૌ આનો આના કમ્પેરિઝન સાંભળ્યું તો રિલાયન્સવાળા એક બોન્ડ જાહેર કર્યો, રિલાયન્સવાળાને બી પૈસા જોઈતા હોય, ઇન્વેસ્ટમેન્ટ જોઈતું હોય ને, મુકેશભાઈ છે બરાબર, એમને પૈસા જોઈએ છે, તો મુકેશભાઈ બી શું કરશે? બોન્ડ જાહેર કરશે, બરાબર. એ કોર્પોરેટ બોન્ડ કહેવાય. હવે ફરીથી કહું, આવા નામકરણમાં અત્યારે માથાકૂટ પડમ, અત્યારે ખાલી સાંભળો શું કેવું છે. બોન્ડ જાહેર કર્યો મુકેશભાઈ,
તમે લોકો શું કરશો હવે? જઈને મુકેશભાઈને બોન્ડ લઈ લેશો, બરાબર, પૈસા આપશો કે સાહેબ મારા પૈસા લો, મને આટલું વ્યાજ આપજો. તો ઠીક છે, હવે મુકેશભાઈ માન લો કે 15% વ્યાજ આપ્યું તમને, કે ભાઈ તમે મને પૈસા આપો, હું તમને દર મહિને 15% વ્યાજ આપી દઈશ, બરાબર, અને 10 વર્ષનો બોન્ડ. અને અહીંયા કેન્દ્ર સરકારે, માન લો કે કેન્દ્ર સરકારે એમ કીધું ભાઈ અમે તો 5% જ વ્યાજ આપશું. સેમ બોન્ડ 10 વર્ષનો જ તે, પણ કહીશું કે 5 વર્ષ જ વ્યાજ, 5% જ વ્યાજ આપશો. તમે કયો બોન્ડ લેશો આમાંથી? મુકેશભાઈનો બોન્ડ લેવા જશો કે ગવર્મેન્ટનો બોન્ડ લેશો? કોણ સા બોન્ડ ખરીદેંગે આપ? સમજ રહ્યો બાત સ્ટોરી? આપ કોણ સા બોન્ડ ખરીદે? મેં ઓપ્શન દે રહા હું, યુ આર ગિવન ધ ચોઈસ. દેખો સુનો, આપ ગવર્મેન્ટ હે ના, અભી માન લો ગવર્મેન્ટ કો 10,000 રૂપિયા ચાહીએ, મતલબ છોડ દો 10,000 નહીં, આપણે 100 કરોડ માન લો, 100 કરોડ, ઠીક હે, ગવર્મેન્ટ કો 100 કરોડ રૂપિયા ચાહીએ, ઠીક હે, ઓર આપકે પાસ 100 કરોડ હે, આપકે પાસ હે, ઠીક હે ના, આપકો ઇન્વેસ્ટ કરના હે પૈસે, અભી આપ ઘર પે રખ કે રખોગે તો ક્યા હોગા? ઘર પે પડે રખોગે પૈસે કો તો ક્યા ઉગેગા? ખુદ બખુદ ઉગેગા? નહીં ઉગેગા. ઉસકો માર્કેટ મેં ડાલોગે આપ તભી ઉગેગા ના? ઇન્વેસ્ટ કરોગે આપ? આપકે પાસ દો ચોઈસ હે, આપ ગવર્મેન્ટ બોન્ડ ખરીદ લો 100 કરોડ કા, આપકો ગવર્મેન્ટ હર મહિને 5% વ્યાજ દેગા, ઓર ફિર 10 સાલ કે બાદ આપકે 100 કરોડ વાપસ દે દેગા, ઠીક હે, યા ફિર આપ મુકેશભાઈ કે બોન્ડ લે લો, વો આપકો 15% વ્યાજ દેંગે, ઓર ફિર આપકો 10 સાલ કે બાદ આપકે જો ભી પૈસે થે વાપસ દે દેંગે, પ્રિન્સિપલ અમાઉન્ટ ભી દે, ઇન્ટરેસ્ટ એન્ડ પ્રિન્સિપલ બોથ, જો ભી આપકો મતલબ જો સુટેબલ હે, ઠીક હે. આપ કોણ સા બોન્ડ ખરીદોગે? આપકે પાસ 100 કરોડ રૂપિયા હે. એક એક જ મિનિટ. હા, એટલે વ્યાજની ગણતરીના એ જે તે નિયમો હોય એ બધું ચાલતું રહે, બરાબર, ટૂંકમાં વ્યાજ મળશે તમને, જે તમે અહીંયા નોર્મલ વ્યાજ મળે ને એ રીતના જ મળશે, બરાબર. હવે આપ કોણ સા ખરીદો બોન્ડ? 15% વાલે. ચલો, એક જણ 15%, બીજું તમે, તમે 15, તમે તમે 5% જશો, તમે 5%, તમે 5 કે 15, 5માં તમે, 5માં તમે, 5 તમે, 5 ને તમે 5માં જશો, 15 વાળા 2 જણ, તમે 5% કે 15. હા, રિસ્ક કયામાં છે? આમાં છે કે આમાં છે? અચ્છા છોડ દો, ભી રિલાયન્સ નહીં હે, એ નામે લાલુ યાદવ કરકે એક કંપની હે, લાલુ યાદવ કી કંપની હે, વો લગા 15% નહીં દે રહે, 35% દે રહે, ઓર અભી ગવર્નમેન્ટ ના 5% ભી નહીં દે રહી, 1% દે રહી હે. અબ આપ કહાં પે જાઓગે? અરે યહાં પે 35% મિલ રહે હે, સો અહીંયા 100 કરોડ રૂપિયા છે, 35% વ્યાજ ગણો કેટલું થાય? અચ્છા, અને આ ગવર્મેન્ટ છે, 1% જ આપે છે, બહુ કમાવાનું નહીં, તમારે નાસ્તો બી નહીં આવે આમાં. ક્રેડિબિલિટી બહુ હાઈ છે, એટલા માટે ગવર્મેન્ટની સિક્યુરિટી કેવી કહેવાય? ગિલ્ટ એજ સિક્યુરિટી. અભી આપકો ક્વેશ્ચન મેં દે દે કે ગિલ્ટ એજ સિક્યુરિટી ઇસ ચીજ કો કહા જાતા હે, અને 1, 2, 3, 4 ઓપ્શન આપે તો તમે કોને ટિક કરશો? તો એનીથિંગ વિચ ઇઝ ઇશ્યુડ બાય ગવર્મેન્ટ, દેટ ઇઝ ગિલ્ટ એજ. માઇન્ડમાં ક્લિયર? ગિલ્ટ એજ કોને કહેવાય ખબર પડી ગઈ? શું? કોણ? બરાબર, ઓકે. તો આ ગિલ્ટ વજવાળો આવતો હોય ક્યાંક ને ક્યાંક, બધું ચાલતું રહેતું હોય, બરાબર, ઠીક. હવે નેક્સ્ટ વસ્તુ શું છે? હવે ગવર્મેન્ટના જે બોન્ડ હોય, બરાબર, એની ક્રેડિબિલિટી બહુ છે, એવી રીતના વિશ્વમાં બધી ગવર્મેન્ટની સામે ભેગી કરી દઈએ તો સૌથી વધારે ક્રેડિબિલિટી કોની છે? યુએસ. તમને એક ગજબ ફેક્ટ કહું, યુએસની જે બોન્ડ હોય ને એની પર ઘણીવાર લોકો છે ને માઇનસમાં ઇન્ટરેસ્ટ રેટ આપીને બોન્ડ લેતા હોય છે. સમજાય શું કહું છું? ભારત સરકાર કા યે બોન્ડ હે, ઠીક હે, અભી યે 100 કરોડ રૂપિયા કા બોન્ડ હે, ઠીક હે, ઇસ પે ભારત સરકાર માન લો કે આપકો 5% વ્યાજ દે રહી હે, તો વ્યાજ મિલ રહા તભી આપ જા રહે હો ના? અભી માન લો કે ઇસ પે 5% વ્યાજ નહીં દે રહે, -5% વ્યાજ દે રહે, ઇસકા ક્યા મતલબ હોતા હે? તમારે આને આપવાના, તમે એનો બોન્ડ હોલ્ડ કરો અને તમારા પૈસા એને આપવાના. યુએસ ગવર્મેન્ટ જોડે આવું થાય છે, એટલી બધી ક્રેડિટ છે ને એમની, કે મતલબ લોકો, સાહેબ તમે મારું વ્યાજ લેજો પણ મારા પૈસા રાખો. સમજાયું? સમજાયું? ક્યાં સમજાય? સમજમાં આ રહી બાત? એસા ઇસલીએ કે માર્કેટ ઇતના અનસ્ટેબલ હે, માર્કેટમાં ઇતની વો સબ આંધાધૂંધી ચાલ રહી હે કે ડર લગ રહા હે કે પૈસે ડૂબ ગયે તો, યે હો ગયા તો, વો ગયા તો. આપને કહીં પે ઇન્વેસ્ટ કિયા, રિલાયન્સમાં ઇન્વેસ્ટ કર દિયા,
अच्छा छोड़ दो, भारत सरकार में आपने इन्वेस्ट कर दिया, भारत सरकार छोड़ दो, श्रीलंका की लेते हैं। श्रीलंका की सरकार में आपने बॉन्ड खरीद लिया, ठीक है, श्रीलंका ने बोला था 5% देंगे और 10 साल के बाद श्रीलंका सरकार ही नहीं है, सरकार गायब। तो फिर ऐसी सिचुएशन में कुछ लोग क्या करते हैं कि अपने पैसे, उनके पास बहुत पैसे होते हैं ना, तो वो क्या करते हैं कि US के गवर्नमेंट के बॉन्ड खरीद देते हैं और ब्याज के देते हैं, खुद देते हैं कि आप मेरा ब्याज लो और मेरे पैसे को संभालो। समझ में आई बात? अब तो बदला तू रहे, अब बता बॉन्ड नहीं परसेंटेज बदला जानू, प्राइमरी मार्केट हो सेकेंडरी मार्केट हो, प्राइमरी मार्केट सेकेंडरी मार्केट, हाँ ये सिर्फ एक बार ले लिया वही लॉक हो जाएगा। लेकिन यही मैं समझाता हूँ आपको, वो होता है कैसे होता है मैं बताता हूँ आपको, आप एग्जांपल ले लो, ठीक है। अभी अपना अपने आप अंदर अंदर एक एग्जांपल लेते हैं, ठीक है। आपके पास 100 रुपये हैं, ठीक है, आपने एक बॉन्ड लिया और आपको 5% ब्याज मिलने वाला था, ठीक है, आपके पास 100 रुपये का बॉन्ड है, ठीक है, 10 साल के बाद होगा वो, मतलब आपको 10 साल के बाद 100 रुपये मिल जाएंगे, 100 करोड़ मिल जाएंगे, मतलब 100 रुपये ठीक नहीं लगता है नहीं, 100 करोड़ रुपये रखते हैं, अपने बहुत रिच हो गए हैं, ठीक है, 100 करोड़ रुपया ना बॉन्ड ली दो मैडम तुम्हें, ठीक, 5% ब्याज मड़वानू है तुमने दर महीने अने 10 वर्ष पही तुमने 100 करोड़ पाछा मड़ी जैसे, ठीक। एक इमरजेंसी आ गई आपके पास, एक बहुत ही इमरजेंसी, आपको चाहिए अभी के अभी, वो तो 10 साल के बाद मैच्योर होगा ना बॉन्ड, आपको अभी के अभी 100 करोड़ चाहिए, आप क्या करोगे? क्या नहीं, आपको ये बॉन्ड से ही काम चलाना है, क्या करोगे? ब्याज में मेरा अमेद नहीं, 100 करोड़ जो है मोटी रकम जो है, बॉन्ड आप करोगे, इनको सेल कर दोगे, तुम्हें बॉन्ड ले ले सो यानो, सॉरी आपका बॉन्ड वो ले लेंगे, ठीक है, और लेकिन 100 करोड़ नहीं देंगे, वो आपको 90 करोड़ ही देंगे, 10 करोड़ का घाटा होगा आपको। आपको इमरजेंसी, एक्सट्रीम इमरजेंसी, आपको चाहिए मतलब को, मेरे को 50 करोड़ दे दो, मेरे को चाहिए मतलब पैसे, ऐसी सिचुएशन आपके 90 में लोगे कि नहीं, 90 करोड़ इनके से आपके पास आ जाएंगे और आप उनको बॉन्ड दे दोगे। बॉन्ड यही वस्तु है ना कि जे मतलब जेनी पास हो इन्हें पैसा मड़ी जाए, नाम बाम रखेलू ना हो, राइट, गवर्नमेंट बॉन्ड हो ना, गवर्नमेंट नाम हो आप नाम ना हो, राइट, એટલે તમે મારો બોન્ડ ચોરી લો તો પછી તમારો, સમજાયું, રાઈટ, કોઈનું નામ ના હોય તો 100 કરોડનો બોન્ડ હતો એ તમારી પાસે 90 કરોડમાં આવી ગયો, રાઈટ, અને તમે જ્યારે એને વેચવા જશો તો ગવર્નમેન્ટ કેટલા રૂપિયા આપશે? 5% હા, એટલે તમને જ્યારે બી મળશે મતલબ વ્યાજને બધું ગણીએ તો 105 કરોડમાં મળશે તમને, ब्याज सब गिन ले तो अपन 105 करोड़ में मिलेंगे इनको, 10 साल के बाद की बात कर रहे हैं, ठीक है। तो बॉन्ड की वैल्यू चेंज होती है, कैसे चेंज होती है, समझ में आई बात? बात समझ में आई? 100 रुपया ना बॉन्ड हो तो, 100 करोड़ ना बॉन्ड हो तो 10 वर्ष बाद आनी वैल्यू थवानी थी 105 करोड़, ठीक। बट एक अमुक एक सिचुएशन एवी आई के आने अपने 90 में वेची दीधो तो अहीं 10 करोड़ नो फायदो कोने थयो? किसको फायदा हुआ? जिसने लिया, आपने, मैंने, आपके पास 90 करोड़ थे, आपको उन्होंने दे दिया, आपको 10 करोड़ और मिल गए और 5 करोड़ और मिलेंगे, ठीक है। मतलब तुम्हारे भी इमरजेंसी आएगी, तुम्हारे बहुत खतरनाक इमरजेंसी आएगी, तुम एम कहो कि मारे गम्मे तेम करीने बॉन्ड काढ़ी दियो, मारे 90 करोड़ रुपया जो है तो तमे आगळ छो, बराबर, तमे कीधुं के हूँ तने 90 तो नहीं आपूँ पण 70 करोड़ आपीश, तमे कहो 70 नहीं, तू जे आपे लाओ, ना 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 के एनु 70 राखवानो नहीं, तो 70 आपी दे, बराबर, બોન્ડની વેલ્યુ 70 થઈ ગઈ, તમને 70 કરોડ મળી ગયા, હા, હવે તમે જ્યારે ગવર્મેન્ટ પાસે 10 વર્ષ પછી જશો તમને ગવર્મેન્ટ કેટલા આપશે? 105 કરોડ રૂપિયા। બોન્ડની વેલ્યુ કઈ રીતના ચેન્જ થાય ખબર પડી, ઠીક છે, એટલે બોન્ડની વેલ્યુ ચેન્જ થતી રહેતી હોય છે। પ્રાઇમરી માર્કેટ શું છે, સેકન્ડરી માર્કેટ શું છે, શેર ને એ બધું આપણે જોઈશું ને, શેર બજારની બધી વસ્તુ ત્યારે જોઈશું ડિટેલમાં, બટ અત્યારે જસ્ટ ખાલી આ તો વાત થઈ હતી એટલે મેં કીધું, બરાબર, ઓકે। હવે અત્યારે આપણે આ બધી વસ્તુ નહીં સમજવાની, અત્યારે આપણે શું સમજવાનું છે, હવે RBIની વાત કરીએ। RBI છે એ ઇન્ડિયન ઇકોનોમી ના અંદર શું કામ કરશે મુખ્ય, RBIનું મેં પહેલાં કીધું હતું, શું કે શું કામ છે RBIનું મુખ્ય કામ? ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવાનું, અને લિમિટ કેટલી છે? 4% અને ±2%। આ શેના? તો આ CPIના। આ CPI શું વળી છે? તો કે જે ઇન્ફ્લેશનને મેઝર કરીએ ને એ CPIમાં મેઝર થાય, ઓકે, કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ। આ પર્ટિક્યુલર એક ઇન્ડેક્સ છે કે જે શું દર્શાવે છે? ફુગાવો, ઇન્ફ્લેશન।
જેમ કે તમને તાવ આવ્યો હોય તો તમારો તાવ શેમાં મપાય? કિસમે નાપો ગયા આપકો ફીવર આયા તો? ડિગ્રી ફેરનહીટ મેં નાપો ગઈ. આપ દુકાન ગઈ, આપકો ખાંડ લેની હે, શુગર લેના હે, ઠીક હે, તો આપ કિલો મેં લેકે આયોગે ના? વૈસે હી ઇન્ફ્લેશન હૈ ના, જિસકો ગુજરાતી મેં ક્યા કહેંગે? ફુગાવો. ઠીક, ફુગાવાનું મેઝર કોણ મેઝર કરવું હોય તો શેમાં મપાશે? સીપીઆઈમાં. સીપીઆઈ ક્યાં હે પતા ચલા? સીપીઆઈ કોણ કોણ સીપીઆઈનું માપન કોણ કરશે? એનએસઓ. એનએસઓ નામની એક સંસ્થા કોને તમે શું કીધું? ના, આરબીઆઈ નહીં માપતી. આરબીઆઈનું કામ છે સીપીઆઈને કંટ્રોલ કરવાનું. એનએસઓ નામની એક સંસ્થા છે, એ તમારું મેઝરમેન્ટ કરશે સીપીઆઈનું અને કહેશે કે ભાઈ આટલું સીપીઆઈ ચાલે છે માર્કેટમાં. તો પછી આરબીઆઈને કહેશે કે ભાઈ આ શું છે, તમારું ટાર્ગેટ આટલો છે, 4% ટાર્ગેટ છે, મતલબ તમે છે ને પ્લસ ઓર માઇનસ 2, એટલે માન લો કે 2%, અને આ બાજુ મેક્સ મિનિમમ 2% અને મેક્સિમમ 6%, આટલી વચ્ચે સીપીઆઈ રહેવું જોઈએ. એમ સીપીઆઈની વેલ્યુ આની વચ્ચે જ રહેવી જોઈએ, આનાથી બહાર ના જવી જોઈએ. બરાબર, આનાથી બહાર જાય તો શું થાય એ બધું આપણે મોનિટરી પોલિસીમાં જોઈશું. ઓકે, બહુ ટેકનિકલ ડિટેલ શું હોય, રિસેશન શું હોય, એ બધી વસ્તુ જોઈશું. બરાબર, બટ જસ્ટ કહેવાનો મતલબ એ છે કે હવે ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવાનું આરબીઆઈનું મુખ્ય કામ છે. બરાબર, તો હવે આરબીઆઈ ઇન્ફ્લેશનને કઈ રીતના કંટ્રોલ કરશે સાંભળો. તો આરબીઆઈ છે ને એ એક પોલિસી જાહેર કરશે કે જેને શું કહેવાય છે, મેં તમને પહેલાં જ કીધું હતું, મોનિટરી પોલિસી જાહેર કરશે. ઓકે, અને મોનિટરી પોલિસી હેઠળ જે કંઈ બી વસ્તુ ટૂલ્સ, અમુક ટૂલ્સ જાહેર કરશે. ટૂલ્સ મીન્સ કે આ લોકોના હથિયાર છે, મતલબ એમ આરબીઆઈના હથિયાર છે કે અમે આ હથિયાર વાપરવું ફુગાવો કાબૂમાં. હથિયારો શું છે? રેપો રેટ, સાંભળ્યું છે આવું નામ કંદી જિંદગીમાં? રેપો રેટ, રિવર્સ રેપો રેટ, સીઆરઆર, પછી એસએલઆર, પછી બીજું શું સાંભળ્યું છે આરબીઆઈ વિશે? બેંક રેટ. પછી બીજું શું સાંભળ્યું છે? ઓપન માર્કેટ ઓપરેશન સાંભળ્યું છે કદી? ઓએમઓ, ઓપન માર્કેટ ઓપરેશન, આને ઓએમઓ કહેવાય. ઓએમઓ, ઠીક, આ બધી વસ્તુ સમજીએ એટલે આપણે આરબીઆઈની આના અંદર, આટલું જ નથી, ઘણું છે. બરાબર, બટ આ તો જસ્ટ ખાલી અત્યારે આપણા અત્યાર પૂરતું માઇન્ડમાં થોડું ક્લેરિટી આવે, ઇકોનોમી થોડી સરળ લાગે અને જિંદગીમાં કંઈક સુખેથી જીવીએ એમ, એટલા માટે થઈને આ બધી વસ્તુ છે. બરાબર, તો આપણે રેપો રેટની વાત કરીએ. રેપો રેટમાં શું આવશે, ચલો બોલો, રેપો રેટમાં શું વસ્તુ હોય? તો આરબીઆઈ છે, આરબીઆઈ છે એ પૈસા આપશે કોને? બેંક્સ ને પૈસા આપશે. ઠીક, ઓકે, તો અહીંયાથી રૂપિયા આમ ગયા. બરાબર, હા, તો અહીંયાથી આમ શું જશે? તો પછી યસ યસ, એ બધું છોડો, હું તમને શું કહેવા માગું છું, યસ, ઇન્ટરેસ્ટ રેટ જશે, પર્સન્ટેજ. ઓબ્વિયસલી બેંક છે, માન લો કે તમે બેંક છો, હું આરબીઆઈ છું, મારી પાસે બહુ પૈસા છે, બહુ. બરાબર, અને તમારે જોઈએ જ પૈસા, તમે મારી પાસે, તો હું તમને પૈસા આપીશ, તો તમે મને શું આપશો? વ્યાજ. ઓબ્વિયસલી પૈસા મેં આપ્યા છે, તો તમે મને પૈસા આપ્યા તો મારે તમને શું આપવાનું થાય? પૈસા. પણ તમારે મને શું આપશો? ઉધારી લીધા ને, બેઝિકલી આ ઉધારીનું કામકાજ થયું. તો આ રેપો રેટ છે, પણ આની સાથે સાથે બીજી એક વસ્તુ આપશે અહીંયાથી. વ્યાજ તો આપશે જ, ઓકે, બીજી એક વસ્તુ શું આપશે? યસ, જી સેક આપશે. જી સેક, આ જી સેક ક્યાંથી આવી? આ બેંકો પાસે જી સેક ક્યાંથી આવી? પહેલી સ્ટોરી યાદ કરો, ગવર્મેન્ટ ઉધાર લે તો પૈસા લેવા માટે શું જાહેર કરે? બોન્ડ જાહેર કરે. તો આ બધા બોન્ડ છે એ અલ્ટિમેટલી બધાને એક જી સેક નામ આપ્યું. બરાબર, તો જી સેકને એક પેલે એના તરીકે રાખવાની. આપણે જેમ કે તમારે ઉધાર લેવું હોય તો તમને કોઈ ઉધાર ના આપતું હોય તો તમે શું રાખશો? કોઈને વચેટીઓ રાખશો ને કે ભાઈ આ માણસ છે, બરાબર, જોયા મારો વધ્યસ્થી. બરાબર, અથવા નહીં તો તમે એમ કહો કે આ મારા ઘરના કાગળિયા, આ રાખો ઘર કે ડોક્યુમેન્ટે રાખ લો, ઠીક હે, પણ મેરે કો પૈસે દે દો.
तो वैसे ही ये जीसेक रहेगी ना, वो बैंक के पास होगी। बैंक कहाँ से लेके आई जीसेक? जब गवर्नमेंट को पैसे चाहिए थे, मतलब ये पुरानी स्टोरी है, ठीक है। जब सीधा रेपो रेट के स्टडी करते हैं अपन, तो रेपो रेट ऐसे नहीं स्टडी कर सकते, मतलब इसके पहले बहुत चीज़ें हो चुकी होती है, ठीक है ना। मतलब यही बात है कि सेकेंडरी सक्सेशन करें, प्राइमरी थे ही ऑलरेडी हम ना खाओ पड़ी तो वहाँ तो नहीं। ओके, तो बैंक कॉलेट्रल जरिए क्या आपसे जेने सो क्या भाई कॉलेट्रल मतलब के कुछ क्वालिटी, मतलब अपन उसको देते हैं जैसे कि विश्वास में रहे कैसे करके ना ना कॉलेट्रल कई मुकवू पड़े हम तुम्हारे मॉर्गेज आखी वस्तु अलग से मॉर्गेज करव अलग वस्तु है। हाँ राइट से बट आ चलो जो है कॉलेट्रल कहवा मतलब कि तमारे पैसा जो है सांभ बैंक को पैसा जो है बैंक मोढ़ू उठाई आरबीआई में जो आरबीआई पैसा आपी देते एम ना आपे बैंक शू आपे तो पैसा आपसे आरबीआई गवर्नमेंट सिक्योरिटी आपसे कि भाई हमें एक जमाना में गवर्नमेंट ना बॉन्ड लीधा था ये बता तमने मैं कीधु तो बॉन्ड जेनी पास हुआ है ना पैसा आपका बॉन्ड है ठीक है आपने इनको दे दिया तो अभी आपका बॉन्ड वो नहीं रहेगा इनका रहेगा नाम नहीं लिखा होता बॉन्ड पे किसका नाम होता है आपका नाम नहीं आएगा ठीक है तो अभी ये जो बैंक के पास बॉन्ड है ये सब आरबीआई को दे दिए तो फिर आरबीआई क्या देगा पैसे देगा ठीक है लेकिन अभी बॉन्ड का आरबीआई क्या करेगा बॉन्ड मान लो कि 10 साल का है तो आरबीआई क्या करेगा बॉन्ड का वो रखेगा उसके पास ठीक है वो तो 10 साल के बाद रिव्यू उसको मैच्योर होगा ना तभी पैसे मिलेंगे ठीक है कौन देगा पैसे ठीक है ना सिंपल तुम्हारे जारे देव लेवन थाय तो तुम्हें कोई ने एम कहो कि चलो हमारा घर ना डॉक्यूमेंट जहाँ राखो तुम्हें पैसा ना चूको तो भाई तुम्हारे घर ने शूँ करते वेची मारसे एवं रीतना सोनू तुम्हें गिरवे मूक्यू हो 10 करोड़ रुपया लीधा हो पी तुम पैसा ना आप शूँ करते सोनू वेची देते आरबीआई जो पैसा ना बैंक जो आप लीधेला पैसा पाछा ना आपे तो शूँ थाय गवर्मेंट सिक्योरिटी गवर्मेंट आरबीआई पास रही जाए कायमी माटे बराबर आज टको आज व्याज लीधु ने आज व्याज लीधु ने मान लो कि आरबीआई आने 100 करोड़ रुपया आप्या ठीक तो आ व्यक्ति है ने ये आरबीआई ने अमुक टाइम पछी जे भी डिसाइड करियो से 5% जो आनो व्याज होय तो आरबीआई ने कुल केटला पैसा पाछा आपसे 105 करोड़ पाछा आपसे आ 5 जे थयो ने एने कहेवाय रेपो रेट पण आ बधु कामकाज करवा माटे नीचे कोण होवू जोईए गवर्नमेंट सिक्योरिटी होवू जोईए गवर्नमेंट सिक्योरिटी वगर कई बात नहीं करवानी चुप ज नहीं बोलवानुं ज नहीं गवर्नमेंट सिक्योरिटी होवी जोईए राइट ये समझ में आया रेपो रेट इसके अलग क्या है इसके बाद रिवर्स रेपो रेट फिर से आरबीआई और यहाँ पे बैंक है ठीक है अबे रिवर्स रेपो रेट में शू थशे बैंक आरबीआई को पैसे देंगे कितने देंगे मान लो कि 100 करोड़ दिए ठीक है तो आरबीआई क्या देगा उनको इंटरेस्ट रेट देगा और उसके अलावा क्या देगा गवर्नमेंट सिक्योरिटी तो देगा ही ना एवं थोड़ी है कि आरबीआई अबे जो आरबीआई खुद पैसा छापी सके खुद पैसा बाजार में छोड़ी मतलब आरबीआई में बहु पैसा हो बहु अढ़ड़क पैसा हो तो यूं कही सकें कि बैंक के आरबीआई ने लोन आपी एवं कही सकें अँ ऐसा बोल सकते हैं कि बैंक ने आरबीआई को लोन दिया ना कही सकें समझ में आई बात देखो इस वाले केस में क्या था आरबीआई ने बैंक को क्या दिया लोन दिया कितने रुपये का 100 करोड़ रुपये का तो बैंक ने क्या दिया सामने में सिक्योरिटी दी गवर्नमेंट सिक्योरिटी दी और 5% भी उसको ब्याज भी दिया ठीक है ना तो इसमें क्या बोल सकते हैं किसने किससे लोन लिया ठीक है ना आ किस में कौन कौन ही पाई थी लोन ले से किसने किससे लोन ली समझ में आ रही है बात कौन ले लोन ले रहा है ये रिवर्स रेपो की बात चल रही है रिवर्स रेपो रेट बैंक के पास पैसे थे उन्होंने आरबीआई जाकर दे दिए कि तुम रखो ठीक है तो आरबीआई क्या बोलेगा ठीक है तुम इतना ब्याज दर ले लेना मेरे से ठीक है पैसे दे दो
ઠીક છે અને એ સાથે સિક્યુરિટી બી આપશે કે ભાઈ વગર સિક્યુરિટી તો વાત જ નહીં કરવાની એમ ઠીક તો કોણ કિસ્સે લોન લે રહા હે બતરો યાર જ્યાં અટક્યો છે ગાડી ત્યાંથી ચાલુ કરીએ તો સારું આપ બતાવો કે ક્યાં ક્યાં હો રહી બાત આપ બતાવો બાજુમાં કોણ કિસ્સે લોન લે રહા હે ચલો છોડો છોડ દો એ બાત ઇસકો એક એક લેતે અભી અપન કુંદન કા એક્ઝામ્પલ લેતે ઠીક હે યે કુંદન હે ઠીક હે ઓર આ શ્રીજેશ બરાબર કુંદન કે પાસ 5000 કરોડ રૂપિયા બહુ પૈસે કુંદન કે પાસ ઠીક હે ઇસકે પાસ પૈસે નહીં હે શ્રીજેશ કે પાસ મતલબ તું કોટુ ના લગાડતા તમારે 100 કરોડ રૂપિયા જોઈએ બરાબર તો તમે આની પાસે ગયા તો આની પાસે તમે લોન લેશો તો લોન અહીંથી આમ આવશે લોન આવી કે ના આવી આવી લોન કિસ્સે પાસે કિસ્સે આવી કુંદન કે પાસ બહુ પૈસે થે 100 કરોડ ઇસકો દે દીએ ઇસકો લોન દિયા બરાબર હે જેમ કે મારી પાસે પૈસા નહીં મારે અત્યારે નાસ્તો કરવો છે બટ મેરે પાસ પૈસે નહીં તો મેં ક્યાં બોલું કે શ્રીજેશભાઈ 20 રૂપિયા દે દો લોન કે રૂપ મેં ફિર મેં આપકો નાસ્તા કરકે ના બાદ મેં કલ દૂંગા ઠીક હે તો લોન કહાં સે ગઈ પતા આવી બાત સમજ મેં આવી ઠીક અભી માન લો કે ઇનકે પાસ ના પૈસે નહીં હે 5000 કરોડ ઇનકે પાસ 0 રૂપિયા હૈ ઓર ઇનકે પાસ 5000 કરોડ રૂપિયા ઠીક ઇનકો પૈસે ચાહીએ 500 કરોડ રૂપિયા ચાહીએ તો અભી લોન કિસ કોણ કિસકો દેગા યે યહાં સે લોન દેગા તો લોન એસે જાયેગી યે બાત તો સમજ મેં આવી ને હા અભી વાપિસ આ જાઓ રિવર્સ રેપો રેટ કે અંદર ક્યાં હોતા હૈ કે RBI કે પાસ ના બેંક વાલે કુછ પૈસે રખ કે આ જાતે હૈ ઠીક હૈ તો મતલબ લોન RBI યે બેંક વાલો ને કિસકો દી લોન RBI કો દી RBI ક્યાં કરેગા ફિર ઇન્ટરેસ્ટ દેગા કુછ સામને ઓર ગવર્મેન્ટ સિક્યુરિટી ભી દેગા ઠીક હૈ ના ગવર્મેન્ટ સિક્યુરિટી દેની હૈ વગર ગવર્મેન્ટ સિક્યુરિટી કે બાત નહીં કરતે ઠીક હૈ આ વસ્તુ સમજાઈ બટ આવું રિયલ લાઈફમાં ના કહેવાય રિયલ લાઈફમાં અપન એસે નહીં બોલ સકતે ક્યું પતા હૈ ક્યુંકિ RBI કે પાસ ના લાખો કરોડ રૂપિયા હોતા હૈ ઠીક હૈ અભી યે 100 કરોડ દેગા ના તો RBI કો કોઈ ફર્ક નહીં પડતા હૈ તો ફિર યે બેંક વાલે ક્યું RBI કો દેતે હૈ પૈસે યસ અભી બેંક હૈ બરાબર બેંક કા કામ કામ ક્યા હૈ લોન દેના બેંક કિસકો લોન દેતા હૈ હમારે જૈસે લોકો બિઝનેસમેન કો લોન દેતા હૈ કિસી કો હોસ્પિટલ બનાય તો ઉસકો લોન દેગા કિસી કો ખેતી કરની હૈ ફર્ટિલાઇઝર ચાહીએ તો ઉસકો લોન દેગા બેંક લોન દેતા હૈ લોન કે સામને મેં ક્યા દેતા હૈ વો લોન દેગા ફિર ઉસકે સામને વ્યાજ લેગા એસે બેંક કા કામ ચલતા હૈ માન લો કે બેંક કે પાસ કસ્ટમર હી નહીં હૈ બેંક કે પાસ કોઈ લોન લેને હી નહીં જા રહા હૈ તો ફિર બેંક કે પૈસે પડે રહેંગે ઠીક હે બેંક કે પૈસે પડે રહે વો અચ્છી બાત હૈ કે બુરી બાત હૈ ક્યું બુરી બાત હૈ પૈસે ગુમતે રહેને ચાહીએ પણ ક્યું ક્યુંકિ બેંક કે પૈસે ઉસકે ખુદ કે નહીં હૈ એ તમારા મારા જેવા ડિપોઝિટ કરી હોય અંદર બરાબર ના આપકે પાસ જબ જ્યાં પૈસે હોંગે તબ આપને ડિપોઝિટ કર દિયા કે ચલો ઇસ બેંક મેં રખતે હૈ ફિર આપન કો મિલ જાયેંગે ડબલ કરકે ઠીક હૈ તો વો જબ પૈસે પડે રહેંગે તો ઉનકો ભી કુછ ના કુછ તો બ્યાજ મેં દેના રહેતા હૈ સામને તો ફિર પૈસે પડે રહે વો અચ્છા હૈ નહીં તો RBI ક્યા કહેતે હૈ ઠીક હૈ બેટા તુમ્હારા નુકસાન નહીં હો ઇસલિયે તુમ અપના એસે કામ કરો મેરે પાસ રખ જાઓ તુમ્હારે પૈસે ઓર મેં તુમકો કુછ બ્યાજ દે દૂંગા ચલો ઠીક હૈ સમજ મેં આઈ બાત યે મતલબ એસી ના દયા વાલી બાત હો ગઈ ચલો ઠીક હૈ અભી તુમ એસા કરો તુમ્હારે પાસ કસ્ટમર નહીં હૈ ના ઠીક હૈ તુમ એસા કરો તુમ્હારે પૈસે મેરે પાસ દે જાઓ મેં તુમકો પૈસે દે દૂંગા ઠીક આ સમજ મેં આઈ આને કહેવાય પાર્ક પાર્કિંગ ગાડી પાર્ક કરવાની નહીં બેંકોને પાર્ક કિયે પૈસે કહાં પે RBI મેં રિવર્સ રેપો રેટ મેં ક્યા હોતા હૈ બેંક્સ ડુ નોટ ગીવ એ લોન ટુ RBI એસે નહીં બોલ સકતે ક્યા બોલ સકતે બેંક પાર્ક દેર મની ઇન RBI પાર્ક કરતે હૈ ઠીક હૈ વો ભી RBI કી કૃપા સે પર નહીં કૃપા હૈ તો નહીં પાર્ક કર સકતે ઠીક હૈ પાર્ક કર્યું મતલબ તમે ગાડી પાર્ક કરી દીધી એવું નહીં ઓકે પાર્ક કર્યું તમે બેંકવાળાએ એને કોઈ કસ્ટમરની કામ જ નથી નવરું ધૂપ છે બેંક ઠીક હે તો આવા બેંકનું નુકસાન થશે પૈસા પડ્યા રહે તો નુકસાન જ છે ને કે નહીં રાઈટ બેંકનું કામકાજ કઈ રીતના છે બેંકવાળા પોતાનું પેટ કઈ રીતના ભરે છે બરાબર બધું જોઈશું બટ અત્યારે ખાલી સિમ્પલી થિયરી સમજો ઓકે તો મને એમ કહો કે રિવર્સ રેપો રેટ હોય બરાબર આ આને રિવર્સ રેપો રેટ કહેવાય
रिवर्स स्कैम की दुखोर पड़ी। अभी ब्याज कहाँ से कहाँ जाएगा? हाँ, तो उसमें किसका फायदा होगा? बैंक वालों का। आरबीआई तो कोई मतलब नहीं है उसको, ठीक है ना। आरबीआई तो भगवान है, मतलब ठीक है, भगवान कभी लोन नहीं लेता वो लोन लेता ही नहीं, भगवान लोन लेता ही नहीं है कभी, ठीक है। वो तो बंदों को बोलता है कि ठीक है तुम्हारा काम नहीं हो रहा, तुम ऐसा करके पार्क कर दो ऐसे करके यहाँ पे, ठीक है। जबकि भगवान खुद लोन देंगे तो क्या बनेगा? रेपो रेट वाली घटना कब होगी? भगवान बोलेंगे चलो ठीक है तुमको पैसे चाहिए लोन ले लो, पर तुमको मेरे को ब्याज देना पड़ेगा। हाँ, बिना बात के मतलब बात नहीं कर सकते, ठीक है। रेपो रेट, रेपो रेट में खावा पड़ेगी। भगवान है ना, चेला उन सू कीधुँ के लई जाओ पैसा जाओ, पर सामने शू आपको पड़ से? बे वस्तु आपकी पड़े, एक ब्याज आपको पड़े, ए ब्याज ने रेपो रेट कहवाई, और सामने शू लेने कागड़िया लई आवानू। क्या कागड़िया? गवर्नमेंट सिक्योरिटी बॉन्ड वाला, बराबर। एटले तमे काले उठीने भागी जाओ ने तो तमारो बॉन्ड रहे अहीं, ठीक है ने। कारण के खबर नहीं कौन भागी जाए, आजकल जमानो यो छे। ओके वापिस दे देने का, फिर नहीं चाहिए हमको कागज, रखो तुम्हारे पास। आरबीआई भगवान है, उसको चाहिए नहीं सब कागज। हाँ, कई काम धंधो ना हो तो आप डिटेल में डिस्कस करसू, जस्ट डोंट वरी, बड़ी वस्तु सांभळो। पार्किंग वस्तु समझ में आई ने, बैंक पास जारे कई काम धंधो ना हो त्यारे नुकसान ना थाय एटला माटे थईने आरबीआई के चलो ठीक है हवे तमे पैसा मूकी जाओ अहींया, आ एक पार्किंग है, बराबर। पण तमे जे कीधुं ने ओपन मार्केट ऑपरेशन की बात करी, बराबर, तो ये आखी वस्तु अलग है, बराबर। एटले आपणे डिटेल में जोईशुं एने, कोई जस्ट डोंट वरी अबाउट इट। ओके, तमे मने एम कहो रेपो रेट होय, रेपो रेट अने बीजो कयो कीधो? रिवर्स रेपो रेट। ओके, तो रे नवुं ज पेज लईए ने आपणे, रेपो रेट छे अने बीजो कयो? बीजो रिवर्स रेपो रेट। તમે મને એમ કહો આમાં જે વ્યાજનો દર હશે, સાંભળો હવે, આ માની લો કે 7% છે, ઓકે, તો આ કેટલું હશે? કેટલું હશે? 4% છે માની લો। સમજ મેં આવી ગયા ક્યું કમ હે? તમે ઊંઘી ગયા, જગ રહ્યો, ये कम क्यों लिया? रिवर्स रेपो रेट कम क्यों लिया? हाँ, केम कम लीधु खावा पड़ी? समझाई गयु माइंड में? क्लियर केम के अहीं बैंको ने काम छे, एटले बैंको सामे गरज थी जशे के साहेब पैसा आपो ने, भले व्याज तमे थोड़ू वधारे लई लेजो, पण अहीं शुं कहे छे के साहेब अमारे कई ज काम धंधो नथी, तमे प्लीज अमारा पैसा पार्क करो ने। तो पेलो के पार्क तो करूँ, पण व्याज तने रेपो रेट जेटलू नहीं मळे, ओछू मळशे। ओके साहेब, तमे राखो पैसा अमारे क्या, तो कोई कस्टमर लेवा आपतो नहीं, लोन कहीं आपवा देवा कहीं छे नहीं, समझाय? एटले ओछू होय। ओके ओके, आटली वस्तु क्लियर माइंड में? चलो, तो हवे रिवर्स रेपो रेट समझी गया, रेपो रेट समझी गया, हवे आपणे समझीशुं एसएलआर, स्टेट्यूटरी लिक्विडिटी रेशियो, एना पछी आपणे सीआरआर समझीशुं। एसएलआर शुं छे के जो तमने कहीं जे कई माहिती होय मने तमे कही शको, आपको कुछ आइडिया है एसएलआर के बारे में? मैडम तुम्हें तो कॉमर्स में छो ने, शू खबर है तुमने? एसएलआर नु पूरु नाम शू छे? लिक्विडिटी रेशियो, और आनु सीआरआर नु कैश रिजर्व रेशियो, ठीक। हवे सांभळो शू वस्तु शू छे, मानी लो के आ बैंक छे, आ एक बैंक छे, आवी रीतनी विचित्र प्रकारनी बैंक छे, ठीक छे। आ बैंक बराबर नहीं बनी, थोड़ो सुधारो करी आपणे। ठीक नहीं, हजी बराबर, बट इट ओके। मारू बैंकना अंदर बैंकनु काम छे लोकोनी डिपोजिट लेवानु, बराबर। तो आ बैंकना अंदर लोको पैसा जमा करावशे, तो घणा लोको शू बनावे? करंट अकाउंट खोलावशे, अने घणा लोको शू करावशे? सेविंग अकाउंट खोलावशे, अने घणा लोको शू करशे? एफडी करावशे, बराबर। पछी रिकरिंग भी डिपोजिट होय, बट अत्यारे डोंट वरी, अत्यारे आटलू समझो, बराबर। करंट अकाउंटमां मानो के कोई व्यक्तिए थोड़ाक रुपया नाख्या,
સેવિંગ એકાઉન્ટમાં કોઈ કે નાખે અને કોઈ કે એફડી બનાવી. ભારતની વસ્તી કેટલી છે? લાખો કરોડ, બરાબર. તો માન લો કે આ બધા રૂપિયા ભેગા થઈને બેંક પાસે આવી ગયા 100 કરોડ રૂપિયા. આ કોઈ ડાઉટ છે? આમાં તો સીધી વસ્તુ છે, તમે બેંક ખોલો તો તમારે એટલા પૈસા આવી જાય. ભારતમાં વસ્તી જેટલી છે, રાઈટ? હવે આ 100 કરોડ રૂપિયાનું બેંક શું કરશે? બેંક પાસે લોકોએ કરંટ એકાઉન્ટ ખોલાવ્યું, સેવિંગ એકાઉન્ટ ખોલાવ્યું, એફડી કરાવી, બરાબર. પછી બેંકના અંદર આ 100 કરોડ રૂપિયા આવી ગયા. હવે આ બેંક 100 કરોડનું શું કરશે? ઇન્વેસ્ટ કરશે. ક્યાં ક્યાં ઇન્વેસ્ટ કરશે? એક તો ગવર્મેન્ટના ખુદ બોન્ડ ખરીદ લે, કારણ કે બેંક પોતે ગવર્મેન્ટના બોન્ડ ખરીદી શકે, રાઈટ? ગિલ્ટ એજ સિક્યુરિટી કહેવાય ને, તો ગિલ્ટ એજ સિક્યુરિટી ખરીદ લીધી માનો કે. અને આ બેન્કો છે ને એ બી ભારતની એકલી નહીં, અમેરિકાના બોન્ડ ખરીદ લે, ચાઇનાના બોન્ડ ખરીદ લાવે, જ્યાં જ્યાં સારા બોન્ડ મળતા હોય ત્યાં ખરીદ લે, બરાબર, જ્યાં પૈસા વધારે મળતા હોય. શ્રીજેશ, અરે કુંદન, બરાબર. બીજું ક્યાં ઇન્વેસ્ટ કરશે આ બેંક 100 કરોડ રૂપિયાનું? એ તો છેલ્લે જ્યારે કંઈ કામ ધંધો ના હોય ને ત્યારે પાર્ક કરવાનું, કારણ કે પાર્કિંગ કરશો ને ત્યારે તમને પૈસા સામે વ્યાજ નહીં મળે એટલું બધું, ઠીકઠાક વ્યાજ મળશે જેમાં તમારું પેટ ખાલી ભરાય. લાસ્ટ ઓપ્શન હે, લોન દેંગે. કિસકો લોન દેંગે? મતલબ મુકેશભાઈને લોન જોઈએ છે તો આપશે બેંક? પછી પેલું ફ્રોડ કરીને કોણ ભાગી ગયું હતું? માલ્યા, મોદી, નીરવ મોદી. બેંક આને લોન આપશે? માલ્યાને? મોદીને લોન આપશે? નીરવ મોદીને? મુકેશભાઈને? ભલે ભાગી ગયા પણ લોન તો આપી ને, ઠીક, ભાગી ગયા લોકો, ચલો. પણ આ મુકેશભાઈનું કામ સારું છે, ઠીક છે. એવી રીતના તાતાને લોન જોઈતી હોય તો આપશે કે નહીં? ભાઈ અંબાણીને? એ તો આકાદ ને, મુકેશભાઈ જ તે. આ રીતના લોન આપશે. તમારે લોન જોઈતી હોય તો આપશે તમને? આપકો લોન ચાહીએ તો દેગા? એજ્યુકેશન લોન ચાહીએ આપકો? યુએસ જાના હૈ, યુએસ મેં જાકે સ્ટડી કરેંગે, યહાં પે નહીં કરના હૈ, તો દેગા લોન? ઠીક હે ના. બેંકો આ બધું કામ કરીને આ બધું લોન કરશે. પણ હવે માન લો કે બેંક પાસે 100 કરોડ રૂપિયા આવ્યા તો શું 100 કરોડની લોન આપી દેશે? નહીં આપે. તો કેટલાની લોન આપશે? એમ નહીં, તમારી વાત બિલકુલ સાચી, પણ મારો પ્રશ્ન એ નહીં. મારો પ્રશ્ન એ છે કે બેંક પાસે 100 કરોડ હોય તો શું 100 કરોડ આ બધા લોકોને આપશે? અહીંયા કઈ ખાલી કરી દેશે તિજોરી? એમ કહું, બધી બેંકોની જ વાત કરીએ આપણે, થોડાક રાખવા પડે તમારે. મતલબ તમારી પાસે વોલેટમાં 1000 રૂપિયા હોય અને તમે ક્યાંક પીઝા વિઝા ખાવ તો 1000-1000નું ખાઈ જાઓ, થોડાક તો રાખો ને. કેમ રાખો તમે થોડાક? એક તો રિટર્ન ટિકિટ ચાહીએ, અપન કો વાપિસ ભી આના હૈ, વહીં રહેના નહીં હૈ. પછી ઇમરજન્સી આવી ગઈ, ટાયર પંચર થઈ ગયું તો પંચર ભી કઢાવવું પડે. બસમાં તો બસ વાળાને તો કહીશું ને. પગાર બગાર આપવાના બધાને, સબકો સેલરી દેની પડેગી ના, બિના સેલરી કે થોડી કોઈ ભણાતા હૈ, ઠીક. તો બધાને પૈસા દેવાના, પગાર દેવાનું, બધું કામ કરવાનું, બરાબર. તો પૈસા થોડાક મૂકી રાખવા પડે ને. હા, પણ કેટલા મૂકવાના એ બધું કોણ નક્કી કરશે? આરબીઆઈ ભગવાને, બરાબર, બધું નક્કી. બેંકને કહેશે કે તમારે આમ કરવાના, નહીં કરવાના, કરવાનું બધું, બરાબર. તો અમુક રૂપિયા બાકી રાખવાના સાઈડમાં, એમ મૂકી રાખવાના. બીજી એક વસ્તુ જે તમને ખબર, બીજું કેમ આ પૈસા ના આપવાના પૂરા, તમે માન લો કે 10 વર્ષ, મતલબ 50 વર્ષ પહેલાં, માન લો કે મારી વાત કરું, મારા પપ્પાના પપ્પાએ કોઈક વર્ષ SBI જ્યારે સુખ ખુલી ને ત્યારે કોઈક બોન્ડ લીધો હતો, કોઈક FD કરાવી હતી, અને આજે 100 વર્ષ થઈ ગયા છે અને અત્યારે મારા પાસે FD પડી છે, તો હું અત્યારે જઉં ને બેંક પાસે માગું તો આપવું પડે ને? સમજ ભાઈ વાત? કોઈ બી બંદા કબ્બી લઈને આ શકતા હે, ઠીક હે ના. એ માન લો કે 50 સાલ પુરાની FD અભી લઈને આ ગયા તો ફિર એ લોકો પૂરા દે દે બ્યાજ મેં, તો ફિર ક્યાં દે ગઈ એ લોકો, ઠીક હે. વાત સમજમાં આવી? સમજમાં આ ગઈ વાત? કોઈ બી વ્યક્તિ ગમે ત્યારે પૈસા લેવા આવી શકે. કોઈ એમ કે મારે FD નથી રાખવી, ચલો હટાવો, તો કોઈ પૈસા માંગી શકે, બરાબર. તો કુછ ભી હો સકતા હૈ. તો એટલા માટે અમુક રેગ્યુલેશન્સ છે. એટલા માટે થઈને માન લો કે બેંક પાસે 100 કરોડ રૂપિયા આવ્યા, બરાબર. એ કેવી રીતના આવશે? તો કે કરંટ એકાઉન્ટમાં આવશે, સેવિંગ એકાઉન્ટમાં આવશે, અને બીજું શેમાં આવશે? FD. આના ફોર્મમાં આવ્યા પૈસા? ઓકે.
બટ 100-100 કરોડ રૂપિયા લોનમાં આપી શકાય નહીં, અમુક પૈસા સાઈડમાં રાખવાના. તો માન લો કે 10 કરોડ રૂપિયા છે ને SLR તરીકે સાઈડમાં મૂકી દીધા, સ્ટેટ્યુટરી લિક્વિડિટી રેશિયો તરીકે 10 કરોડ સાઈડમાં મૂકી દીધા. પછી બીજા 10 કરોડ CRR તરીકે સાઈડમાં મુકાયા. ઓકે, બેંક પાસે હવે કેટલા રૂપિયા રહ્યા? 80 કરોડ. તો શું આ 80 કરોડ્સને ફરી બેંક પોતે 80 કરોડ લોનમાં આપી દેશે? એમાંથી કેમ થોડા મૂકશે? હવે તો CRR તરીકે સર RBI જે કીધું તો આ બંને RBI નક્કી કરે, બરાબર. હજી શું છે મેં તમને કીધું નથી, હો SLR CRR મેં તમને હજી કીધું નથી, બટ માન લો કે RBI કીધું કે આટલું SLR મૂકી રાખવાનું સાઈડમાં, આટલું CRR મૂકી રાખવાનું સાઈડમાં, અને પછી 80 કરોડ વધશે. હવે શું આ લોને બના 100% આને ઇસકો ભી પૂરા લોન મેં દે સકતે? તો કોઈ ભી સમજદાર બેંક હોય ને પૂરેપૂરું લોનમાં ના આપે, શું કરશે? તો કે માન લો કે અમુક 10-1 કરોડની આ લોકો છે ને સિક્યુરિટી ખરીદ દેશે. પણ કઈ? ગવર્મેન્ટ સિક્યુરિટી. હવે ગવર્મેન્ટ સિક્યુરિટી જ ખરીદશે તો એ પછી એ નક્કી કરશે, બેંકનું મેનેજ હોય ને એ નક્કી કરશે. મેનેજમેન્ટ રહેશે કેટલા? 70 કરોડ. આ 70ને શું કહેવાય ખબર છે? NDTL. NDTL મતલબ નેટ ડિમાન્ડ એન્ડ ટાઈમ લાયબિલિટી, મતલબ લોનેબલ અમાઉન્ટ. આને કહેવાય લોનેબલ અમાઉન્ટ. આટલા રૂપિયા બેંક લોનમાં ફેરવશે, બરાબર. લોનમાં ફેરવતા પૂરા થઈ ગયા પૈસા, ચલો. અને પછી માન લો કે મારી કોઈ FD પડી હતી, હું જાઉં બેંક પાસે અને પછી બેંકને કહું બેંક લાવો પૈસા, તો પછી બેંક આ 10 કરોડ રહ્યા હોય ને સાઈડમાં મૂક્યા હોય ને એમાંથી આપે. પછી આ બી ખતમ થઈ જાય તો પછી બેંક શું કરશે? ના, SLR CRR કો છૂઈ નહીં સકતે, મતલબ છૂએંગે બાદ કભી અભી નહીં, વો ઉસકા સ્પેશિયલ કેસ હે. 70-70 કરોડ રૂપિયા લોનમાં ફેરવી દીધા બેંકે, બધાને લોનો આપી દીધી, બરાબર. પૈસા ખતમ. હવે તમારી FD છે, તમારી કોઈ જૂની જમાનાની, તમે લઈને ગયા તો તમને આ 10 કરોડમાંથી પૈસા આપે. આ 10 કરોડ બી ખતમ થઈ ગયા તો હવે બેંક શું કરશે? RBI પાસે જશે, RBI પાસે જશે, રેપો રેટ પર પૈસા લાવશે અને આપી દેશે. લો પકડો, સમજાયું? શું રેપો રેટનો ઉપયોગ ક્યાં થાય ખબર પડી? બેંક કો જબ ભી પૈસે ચાહીએ RBI પાસે ચલા જાયેગા, મુંહ ઉઠા કે રેપો રેટ દેગા, પૈસે લેકે આયેગા ઓર જીસકો ભી દેને દેંગે, ઠીક હે. એવું નહીં કે લોકોને FD ચૂકવવા જ પૈસા, બેંકને પોતાનો બિઝનેસ એક્સપાન્ડ કરવો હોય ને. માન લો કે એમ કે ચલો SBI કે મારી USA નવી બ્રાન્ચ ખોલવી છે, USA બહુ ગ્રોથ છે, બહુ લોન લે છે લોકો, તો USA નવી બ્રાન્ચ, તો બેંક શું કરશે? USA માન લો કે 5 કરોડનો નવી ઇન્વેસ્ટમેન્ટ કંઈક કરવું પડે, બિલ્ડિંગ બનાવવાની છે કે ગમે તે બિઝનેસ કરવો છે, ઇનશોર્ટ. તો 5 કરોડ જોઈતા હોય, બેંક પાસે SBI પાસે પૈસા નથી, તો શું કરશે? સીધું ભગવાન પાસે પોકી જવાનું, બરાબર. રેપો રેટના દર આપવાની વાત કરી દેવાની, જી સેક પડી આપી દેવાની અને શું પૈસા લઈ આવવાનું, પછી કામ ચાલુ કરી દેવાનું. સમજાય વસ્તુ? યસ, આ જ લોજિક તો મારે જોઈતું હતું. અહીંયા જી સેક છે, આ જી સેક ખતમ થઈ ગઈ માન લો કે. આ જી સેક વાળા પૈસા લઈને જો 70 કરોડ રૂપિયા બેંક પાસે છે, કોઈકને લોન આપવી છે તો પછી 70માંથી આપશે? અને ધારો કે બેંકે ખુદ પોતે RBI પાસે લોન લેવી હોય તો બેંકે સામે શું મૂકવું પડે? આપણે શું વાત કરી હતી? આ રહ્યું ને, આ રહ્યું ને, જીસેક મૂકવી પડે. જીસેક તો મૂકવી જ પડે, જીસેક વગર બેંક RBI પૈસા નહીં દેતા, ઠીક હે. તો અબ બતાવો, બહુ ધીમે ધીમે જાય છે ને યાર. ઓકે, એ 70 કરોડ રૂપિયા, ઠીક હે, આ કેશ છે, હો એ કેશ હે. યે કેશ વાલી રકમ સબ ભી ઉસકો લોન મેં સબકો દે દિયા, ઠીક. અભી RBI કે પાસ કોઈ પહોંચા ઉસકો ચાહીએ પૈસે, અરે સોરી કસ્ટમર ગયા, મતલબ મેં ઓર આપ યાર કોઈ ભી, સમજ મેં આ રહી ને બાત. ઓર અભી RBI સે માંગ રહે પૈસે, અરે સોરી બેંક કે પાસ. યે કોણ સી બેંક લે લેતે આપણ? HDFC લે લે. HDFC બેંક કે પાસ આપ ગયે, આપકી FD થી આપને બોલા પૈસે દો, લેકિન બેંક કે પાસ યે 70 કરોડ તો ખતમ હો ગયે. તો અભી બેંક ઇસ 10 કરોડ મેં દેગા? દેગા નહીં દેગા? પણ કેવી રીતના? આ તો સિક્યુરિટીમાં છે, ગવર્મેન્ટ સિક્યુરિટી, આ તો કાગળિયા છે.
समझ में आई बात? आपके पैसे निकल रहे हैं, ये वाले खत्म हो गए कैश, तो अभी बैंक पैसे कहाँ से लाएगा? तो ये जो सिक्योरिटी है ना, ये सिक्योरिटी लेके बैंक कहाँ जाएगा? आरबीआई क्या देगा? पैसे। और पैसे फिर कहाँ देंगे? जिसके भी निकल रहे हैं उसको दें। समझ में आई बात? अभी मान लो कि ये सिक्योरिटी ख़त्म हो गई, ये सिक्योरिटी ख़त्म हो गई, मतलब ये 10 करोड़ थे ना, ऐसे करके सिक्योरिटी दे दे के ले ले के पैसे सब दे दिया, अभी ये सिक्योरिटी भी नहीं है, ये 10 करोड़ भी ख़त्म हो गए, ये भी ख़त्म हो गए, ये भी ख़त्म हो गए, अभी बैंक के पास कौन से वाले पैसे पड़े हैं? यही पड़े, और तो नहीं है ना। तो और कस्टमर आ गए, और कस्टमर आ गए, उनको बोले अभी एफडी के पैसे चाहिए, तो बैंक इसमें से कौन से वाले, ये एसएलआर है, ये वाले पैसे देगा, ये वाले पैसे देगा? माइंड में बिल्कुल क्लियर रखो, सीआरआर ना पैसा ने अड़ी भी ना सकाए, आप टच भी नहीं कर सकते सीआरआर वाले पैसे को, सीआरआर वाले पैसे को आप टच भी नहीं कर सकते। समझ में आई बात? भूल ही जाओ, मतलब सीआरआर के पैसे नहीं दे सकते आप। सीआरआर के पैसे क्यों नहीं दे सकते? क्योंकि ये पैसे आरबीआई में जमा कराने होते हैं। समझ में आई बात? जब 100 करोड़ आए थे बैंक के पास, जब इनिशियली, तब मेरे को 100 करोड़ तो रोज रोज पैसा जमा थता रहे, तो ये तो बधु बैंक नहीं माथाकूट, बराबर, अमुक 15 दिवस के एक नक्की थतु, आप छोड़ दो, आप टेक्निकल मान जाओ, आप शू 100 करोड़ है बैंक के पास, बैंक ने आरबीआई ने बोला कि 10 करोड़ रुपीज़ ना सीआरआर में दे दो, तो कहाँ देना है इसको? मतलब आरबीआई के ऑफिस में जाके दे देने का, ऐसे करके ये आपके पास रहेगा, अभी वो पैसे बैंक के पास है ही नहीं, तो फिर कैसे देगा कस्टमर को? समझ में आई बात? सीआरआर वाले पैसे किसके पास रहते हैं? माइंड में क्लियर मैडम? नहीं, आप सो गए मेरे ख्याल से। तो बताओ सीआरआर के पैसे किसके पास रहेंगे? किसी के पास नहीं रहेंगे। आप बताओ किसके पास रहेंगे? बैंक के पास रहेगा या आरबीआई के पास? आरबीआई के पास रहेगा। आप क्या बोलते हो, क्यों? हाँ, तो आरबीआई को दे देना है, ठीक है? तो भी बताओ, कोई कस्टमर आ गया तो बैंक सीआरआर वाले पैसे को छू सकता है? क्यों नहीं छू सकता? बैंक के पास है ही नहीं, वो तो आरबीआई के पास है, तो फिर उसके बारे में क्या बात करेंगे? बराबर ना मैडम? कि कॉमर्स में अलग बनाया था, आज बनाया था, पर सर इमरजेंसी में तो ले सकते हैं ना। तो उसी की बात करने अपन जा रहे हैं अभी, फिर भी देना है पैसे तो भाई। कुंदन भाई ने बहुत गुस्सा आया, कुंदन भाई के पैसा तो लाओ, पैसा तो दो कैसे भी करके, मतलब तुम कुछ भी करो, मतलब पेड़ से ऊपर गिरो, ऊपर से पेड़ में जाओ, कहीं भी जाओ, ठीक है? पैसे लाओ। तो फिर गवर्नमेंट बैंक हंसे ना, ये शू कर से खबर है? अँ से ना, अँ एस एल आर, आ एस एल आर से ना, एमा अमुक कैश हो, अमुक गोल्ड हो, अमुक सिक्योरिटी हो, बैंक जाणी जोईने सिक्योरिटी राखशे, अमुक मतलब बधुं नहीं राखे बट अमुक सिक्योरिटी राखशे। केम? केम के कोक कुंदन भाई जेवा माणस आई जाए एकदम खतरनाक एग्रेसिव, तो बैंक के कहो चलो चलो आपणी सिक्योरिटी, चलो बैंक पास क्या जाए पछी? आरबीआई में दौड़ता दौड़ता सिक्योरिटी क्या जवानुं? आरबीआई में। अने आरबीआई में शू लावाना? पैसा, बराबर, कैश लावाना। पछी कुंदन भाई ने आपी दे, कुंदन भाई शांत, वात खतम। बट अहींया रेट, जे रेपो रेट आपवो पड़े ने, એ બહુ મોંઘો હોય, બરાબર? કેમ મોંઘો હોય? કેમ કે તમે અહીંયા ક્યાં ધ્યાન જ ના રાખ્યું, બરાબર? તમારે મેનેજમેન્ટ એ રીતના કરવું હતું ને કે અહીંયા તમે લોન આપતી વખતે ધ્યાનમાં રાખો, બેંકને બી હંમેશા એવી રીતના પોતે પ્લાનિંગ કરીને ચાલવું જોઈએ ને, અહીંયા બધી લોન કેમ આપી દીધી, અહીંયા થોડું બફર રાખવું હતું ને, બરાબર? પછી તમે આ સિક્યુરિટી બધી વાપરી નાખી, પછી તમે એસએલઆરના પૈસામાંથી સિક્યુરિટી બધી ખર્ચીને પછી તમે આરબીઆઈ પાસેથી પૈસા લઈને પછી લોકોને આપો છો, તો એસએલઆરમાંથી તમે જ્યારે એસએલઆર જે સિક્યુરિટી લિક્વિડિટી રેશિયો છે એમાંથી તમે જ્યારે બી એની સિક્યુરિટી, કઈ સિક્યુરિટી? એસએલઆરવાળી, એસએલઆરવાળી સિક્યુરિટી જો તમે આરબીઆઈ પાસે લઈને જાઓ અને આરબીઆઈ તમને જે ચાર્જ કરે રેટ, એ રેટને કહેવાય એમએસએફ, માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી, અને આને બીજું એક કહેવાય છે સજા વ્યાજદર, સજાના ભાગરૂપે, મતલબ કે આનો વ્યાજદર છે ને એ રેપો રેટ હોય ને એનાથી વધારે હોય। આખું માઇન્ડમાં ખીચડ પુચડ થઈ ગયું છે, હવે થોડું અલગથી અલગ ડ્રો કરીએ, હવે આપણે એક સ્કેલ બનાવીએ અહીંયાથી। એસએલઆર વાળી વસ્તુ બેંક પાસે રહેશે, હજી તો એસએલઆર સીઆરઆર મેં સમજાવ્યું જ નહીં તમને, એ તો બાકી જ છે। સીઆરઆરમાં એમસીક્યુ પૂછાય, યુપીએસસીમાં બહુ એમસીક્યુ પૂછતા હોય છે, સીઆરઆર કિસકે પાસ રહેગા, કિસકે પાસ રહેગા, તમારે શું કહેવાનું? આરબીઆઈ પાસે, ખતમ।
SLR किसके पास रहेगा? बैंक के पास। SLR में क्या रहता है? गवर्नमेंट सिक्योरिटी, बॉन्ड, गोल्ड एंड गवर्नमेंट सिक्योरिटी। जो गवर्नमेंट सिक्योरिटी कर रहा है बॉन्ड अने गोल्ड में वधारे कमाणी होय, એટલે બેંક જાણી જોઈને શું કરશે? ગોલ્ડ રાખશે, બટ ગવર્મેન્ટ સિક્યુરિટી બી રાખવી પડે. કેમ? કાલે ઉઠીને કુંદનભાઈ જેવા કોઈ માણસ આવ્યા તો પછી તો ધ્યાનમાં રાખવું પડે. પતા હે, સમજ ભાઈ બાત? SLR મેં તીનો ચીજે રખતે હૈ. ક્યા ક્યા? ઉસકે અલાવા પ્રાઇવેટ જો કોર્પોરેટ અંબાણી ઓર વો સબ જો જાહેર કરતે ના, વો ભી રખ લેતે હૈ કભી કભાર. તો ક્યું એસા કરતે હૈ વો લોગ? सिर्फ सिक्योरिटी क्यों नहीं रखते? गवर्नमेंट सिक्योरिटी क्यों रखते हैं? गवर्नमेंट सिक्योरिटी है नहीं, नहीं SLR वाला है ना चीज़ें, उसमें ना सब ऐसे करके डाइवर्सिफाइड रखते हैं वो लोग. ऐसे ओनली GSEC नहीं रखते हैं, सब डाइवर्सिफाई रखते हैं. क्यों? क्योंकि GSEC पे जो इनकम रहेगी गवर्नमेंट सिक्योरिटी, उसके परसेंटेज मिलता है ना बॉन्ड पे, कुछ ब्याज मिलता है ना वो. उसके अलावा अपन गोल्ड में इन्वेस्ट करते हैं तो ज़्यादा पैसे मिलते हैं, वो तो आपको पता ही है. फिर स्टॉक मार्केट में आप पैसे डालोगे तो ज़्यादा मिलेगा ना रिटर्न, ठीक है. पर सब पैसा गोल्ड में नहीं रोक सकते SLR का. क्यों? नहीं नहीं नहीं, कस्टमर कोई ऐसा आया कि कोई नीड ऐसी पड़ी तो फिर अपन को पैसे देने पड़ेंगे, तो उसके लिए क्या रखेंगे फिर साइड में? कुछ गवर्नमेंट सिक्योर रखेंगे, नहीं रखेंगे? अबे मान लो कि ए जे पर्टिकुलर ब्याज हो, तो आप समझ में आई बात? બટ SLR વાળી ગવર્મેન્ટ સિક્યુરિટીનો ઉપયોગ કરીને તમે જ્યારે RBI પાસે મોઢું ઉઠાવીને જો પૈસા લેવા જાઓ તો વ્યાજદર કેવો લાગે? રેપોરેટથી એ વધારે. એને કેવું કહેવાય? સજા વ્યાજદર કહેવાય, જે એનું ઓફિશિયલ નામ નથી. એ ખાસ આપણે ખાલી સમજવા માટે છે. ઓકે, હવે તમને હું તમને એમ કહું, અહીંયા ત્રણ લાઇન દોરું, 1, 2 અને 3. ઓકે, અને આ જે પર્ટિક્યુલર સ્કેલ છે ને, આ જે એક્સ એક્સિસ છે ને, એ ઇન્ટરેસ્ટ રેટ દર્શાવે છે. ठीक, परसेंटेज. तो तमें मने एम कहो कि कया में रेपो, कया में MSF ने कया में रिवर्स रेपो राखशो? त्रणे में ऊपर MSF राखशो. MSF नुं पूरुं नाम शुं छे? एटले के मार्जिनल स्टेन्डिंग फेसिलिटी. क्लियर माइंड में? MSF वधारे होय सेनाथी? अहींया रेपो रेट आवशे. કેમ ભાઈ, અહીંયા કેમ રેપો રેટ? રેપો રેટ યહાં પે ક્યું લિખા મેને? હા, યહાં પે ક્યા લિખુંગા? ક્યું ભાઈ રિવર્સ રેપો રેટ ક્યું કમ? રેપો રેટ જે હોય એનાથી એ રિવર્સ રેપો રેટ ઓછો. કેમ કે અહીંયા શું થતું હોય છે? પાર્કિંગ, અહીંયા પાર્ક કરતા હોય પૈસા. ક્યાં? RBI માં પાર્ક થાય. તો પછી RBI થોડી કે તમે પાર્ક કરી આવો તો તમે વધારે પૈસા આપે, મતલબ કંઈ કામ એ નહીં કરવાનું ને વ્યાજ લેવાનું એમ? હે, પાર્કિંગનો મતલબ તો એમ જ થાય ને, તમારે કોઈને લોન બી નહીં આપવી, મતલબ આ તો સિચ્યુએશન એવી છે. ઓકે, રેપો રેટવાળા કેસમાં શું થશે? પૈસા લાવીને શું કરશે? અમુક બિઝનેસ એક્ટિવિટી કરવા માટે લોન લાવશે ને. અહીંયા બી બિઝનેસ માટે જ લાવતો હોય, બટ આ એની નિષ્કાળજી ને લીધે, બહુ નિષ્કાળજી રાખી હોય, લોન એસે એસે દે દે સબકો, ફિર સોને પ્લાનિંગ નહીં ક્યા, તો ફર આખિર મેં જબ પૂરા ખતમ હો ગયા પૈસા, જબ સિક્યુરિટી નહીં રહી કુછ, તો ફર કોનસી વાલી સિક્યુરિટી યહાં પે યુઝ કરેંગે? SLR. મેડમ સમજ મેં આ રહી હૈ બાત? મુજે તો લગતા હૈ બાઉન્સ જા રહા હૈ, હે ના? બાઉન્સ જા રહા હૈ? નહીં નહીં, સહી બતાઓ ક્યા હૈ? સમજ આ ગઈ? SLR વાળા સિક્યુરિટી યહાં પે હોતી હૈ. ચલો હવે ફરીથી લાસ્ટ, આ ખબર પડી ગઈ? હવે આવો ડાયાગ્રામ બનાવીને આપી દે તો ખબર પડી જાય ને. માન લો કે રેપો રેટ 4% છે, તો આ કેટલું હોઈ શકે અંદાજિત? આ માન લો કે 4.5% છે, તો આ કેટલું હોય? 3.5% એમ. બસ આટલો જ ફેર હોય, જે રિયલ લાઈફમાં તમે જોશો ને તો આટલો જ ફેર હોય, બરાબર? 0.5 તો કરોડ રૂપિયા આમથી આમ ફરી જાય, કેમ કે લાખો કરોડનો બિઝનેસ છે ને. આ જે પર્ટિક્યુલર 1% હોય ને, 1%માં કેટલા પોઈન્ટ હોય? 100 પોઈન્ટ. 1% બરાબર 100 બેઝિસ પોઈન્ટ. બેઝિસ પોઈન્ટ આ યાદ રહેશે, 1% ઇઝ ઇક્વલ ટુ 100 બેઝિસ પોઈન્ટ. તો આ બે વચ્ચે કેટલા બેઝિસ પોઈન્ટનો ગેપ છે? આ બે બંને વચ્ચે કેટલો બિઝનેસ બેઝિસ પોઈન્ટનો ગેપ છે? 1% ઇઝ ઇક્વલ ટુ 100 50
50 બેઝિસ પોઈન્ટ આ બંને વચ્ચે કેટલા બેઝિસ પોઈન્ટનો ગેપ છે 50 હવે તમે જ્યારે ન્યૂઝ વાંચતા હોય ને ત્યારે ઘણીવાર એવું આવશે કે આરબીઆઈએ 25 બેઝિસ પોઈન્ટનો વધારો કરી દીધો તો કેટલા ટકાનો વધારો કર્યો 0.25 ક્લિયર આરબીઆઈએ 50 બેઝિસ પોઈન્ટ બઢા દીયા રેપો રેટ ક્યાં સમજેંગે ઉસસે 0.5 રેપો રેટ વધી ગયો રાઈટ ન્યૂઝમાં વાંચો તો આવું કંઈક આવશે બરાબર એ લોકો બેઝિસ પોઈન્ટની ભાષા સમજે ટકાની ભાષા નહીં સમજતા તો આપણને શું વાંધો આપણને ધ્યાન રાખવાનું પછી આટલું ખતમ રાઈટ ઓકે તો અત્યાર સુધીમાં આપણે ડિસ્કસ કરી લીધું રિવર્સ રેપો રેપો રિવર્સ રેપો પછી માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી ઓકે ઓકે હવે આપણે એક નવો કોન્સેપ્ટ જોઈશું લિક્વિડિટી હા ખબર છે તરલતા શું હોય તરલતા એ આગે વાલી સ્ટોરી સમજમાં આ ગઈ સબ અભી એક વસ્તુ બાકી છે ને આપણે એસએલઆર અને સીઆરઆર એસએલઆર અને સીઆરઆર તો જો એસએલઆર શું હોય છે ખબર છે આ બેઝિકલી નહીં સમજમાં આ રહી વાત ટાઈમ તો આપણને દેખતે નહીં ને થોડી વાર દેરે આપકો જાના હૈ આપ જા સકતે હો કોઈ બંધન નહીં હૈ મતલબ યુ કેન ગો નહીં જો મતલબ ફૂલ આર્ટિકલ 19 ફૂલ મુમેન્ટ ફૂલ મતલબ યુ કેન ગો એનીવેર તમારું કોઈ નુકસાન નહીં આ તો જસ્ટ ફ્રી લેક્ચર છે મતલબ તમે નેક્સ્ટ ટાઈમ ભણશો જ આ બધું રિપીટ થશે તો એનીબડી વોન્ટ્સ ટુ ગો કેન ગો ઓકે ઓકે આ તો જસ્ટ ખાલી એમ જ છે મતલબ ઓકે એસએલઆરના અંદર શું હોય તમને મેં કીધું હતું એમ પૂરેપૂરી રકમ લોનમાં ના આપવાની હોય કેમ કે થોડાક પૈસા શું કરવાના હોય સાઈડમાં રાખવાના જ હોય કેમ સાઈડમાં રાખવાના હોય કેમ કે શું ખબર શું થાય જેમ કે 1000 રૂપિયાના પીઝા ના ખાઈ જાવ તો થોડાક પૈસા રાખશો ને રિક્ષામાં ઘરે જવાનું પાછું કે બસમાં જેમાં જવું એમ પેટ્રોલ વેટ્રોલ પુરાવવું પડે કદાચ બાઇક બાઇક કાં તો કાર હોય તો પછી તો મોંઘું પડી જાય તો એસએલઆર છે સ્ટેટ્યુટરી લિક્વિડિટી રેશિયો એટલે કે આમાં છે ને જે બેંક હોય ને બેંક એ કાં તો ગોલ્ડ કાં તો બોન્ડ્સ આ બોન્ડ છે ને વર્લ્ડ વાઇડ ગમે તે બેંકના હોઈ શકે પછી ગવર્મેન્ટના ખુદના ટ્રેઝરી બિલ્સ ટી બિલ્સ અને એને શું કહેવાય ગવર્મેન્ટ આપણે શું કહીશું જી સેક કહીશું આવી બધી વસ્તુનું મિક્સ બાસ્કેટ હોય અને આ પર્ટિક્યુલર પૈસા હોય એ કોની પાસે રહે બેંકની પાસે ખુદ જ્યારે આના અંદર આવી બધી વસ્તુ ના હોય આમાં અંદર શું હોય ખબર હે ઓનલી કેશ એટલા માટે નામ શું છે કેશ રિઝર્વ રેશિયો નામ મેં કેશ હે તો ફિર સોચને કા નહીં ઠીક હે એક્ઝામમાં ફેરવી ફેરવીને પૂછશે કેશ રિઝર્વ રેશિયોમાં ગવર્મેન્ટ સિક્યુરિટી બોન્ડ ગોલ્ડ એવું બધું હોય તમારે શું કહેવાનું સોરી સર તમારું નામ શું છે કેશ રિઝર્વ રેશિયો તો સર નામ પ્રમાણે કામ હોવું જોઈએ તમારું બરાબર અમુકના એવું નહીં હોતું નામ પ્રમાણે કામ તો કેશમાં રહેશે ને આ પૈસા કોની પાસે રહેશે ઓનલી કેશ કશું જ નહીં શું માત્ર રોકડે રોકડા એકદમ બીજી વાત જ નહીં કરવાની અને આમાં આમાં જે મૂકવું હોય જે ફાવે એમ બટ અમુક માણસો એવા વિચિત્ર હોય એટલે આ રાખવાનું થોડુંક ગવર્મેન્ટ સિક્યુરિટી બરાબર ને નહીં તો પછી તમે રાતે રાત સોનું લઈને વેચવા નીકળે ભાઈ બેંકવાળા કે ભાઈ અમારા કુંદનભાઈ આવ્યા છે પ્લીઝ શું કે બહુ તમારું એવું આપણે નામ નહીં ખરાબ કરતા થોડું એડજસ્ટ કરી લેજો નહીં વાંધો ને એંગ્રી યંગમેનની ઇમેજ તમારી નહીં ને નહીં ને પણ ઓકે તો વાંધો નેક્સ્ટ ટાઈમ એવું હોય તો મારું એક્ઝામ્પલ લઈશ બસ ઓકે તો એસએલઆર સીઆરઆરમાં આ જ છે આના પરથી એમસીક્યુ બનતો હોય બસ એસએલઆર કોણ રાખશે બેંક શું સૌ ફરકા કેશમાં હોય એસએલઆર કો 100% કેશમાં રખ સકતે નહીં રખેંગે અગર બેંક ચાહતી હૈ તો રખેગી યે બેંક કે ડિસ્ક્રિપ્શન હૈ લેકિન ઇસકા કિતના પર્સન કિતના રૂપે રખના હૈ મતલબ ઓવરઓલ 100 કરોડ રૂપિયા લોનમાં આયા હોય મતલબ ઓવરઓલ તો એમાંથી માન લો કે 10 કરોડ રાખવાના છે તો આ રકમ કોણ નક્કી કરે આરબીઆઈ એવી રીતના 10 કરોડ રૂપિયા માન લો કે સીઆરઆરમાં રાખવાના હોય તો આ રકમ કોણ નક્કી કરશે આરબીઆઈ ઠીક પણ આ 10-10 કરોડને ગોલ્ડ રાખવું છે 10-10 કરોડને સિલ્વર રાખવું છે જે રાખવું હોય એ નક્કી કોણ કરશે એ બેંક નક્કી કરશે
પણ આ CRR માં શું રાખવું? ઓનલી કેશ. અને કોની પાસે રહેશે? આટલા આટલો જ એમસીક્યુ બનશે, બરાબર. તમને જ્યારે માર્કેટમાં બુક બધી વાંચશો એટલે તમને ટકામાં વળશે, આટલો ટકો આ, આટલું ટકો આ. ટકા બકા કોઈ નથી પૂછતું, બરાબર. પર્સન્ટેજ કભી યાદ નહીં રખના હે, ઠીક હે. અભી રિયલ લાઈફ મેં કિતના હે પતા હે? SLR CRR કિતના હે પતા હે? હા, તો ઉસકો પતા ભી નહીં કરના હે, નહીં પૂછતે, ઠીક હે? ઠીક કે નહીં? ઠીક. આઈ થિંક આ છે ને કે આ CRR છે ને, આઈ થિંક 4% જેટલો છે. આ કંઈક 20% જેટલો છે. આપણને શું મતલબ હે? આપણને કોઈ ઇતના પતાને ક્યા હે મૂળ, મતલબ કોન્સેપ્ટ ક્યા હે, સી ચીજ ક્યા હે, ઠીક છે ને. ચલો હવે આપણે લિક્વિડિટીની વાત કરતા હતા ને, ક્યા સમજતે હો લિક્વિડિટી સે? વોટ ડુ યુ અન્ડરસ્ટેન્ડ બાય લિક્વિડિટી? કેશ ફ્લો ઇન માર્કેટ, ઠીક હે. ફિર ઠીક હે. ફિર શાખ આમ કેજીએ પછી. ફિર અચ્છા, હું તમને અહીંયા એક MCQ બનાવીને પૂછું છું કે જે ઓલરેડી એક્ઝામમાં પૂછાતો રહેતો હોય છે. ઓકે, અરેન્જ ફોલોઈંગ ઇન ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ લિક્વિડિટી. ઠીક, ક્વેશ્ચન સમજ મેં આયા? 1 રૂપી, 2 હાઉસ, 3 ગોલ્ડ. ચલો અરેન્જ કરો આને. ઇન્ક્રીઝિંગ ઓર્ડર, ઇન્ક્રીઝિંગ ઇન્ક્રીઝિંગ ઇન્ક્રીઝિંગ. આમ કરું કે આમ કરું? કોણ સા સિમ્બોલ રાખું મેં? સિમ્બલ સિમ્બલ એ વાલા સિમ્બલ કરું? એસે કર કોઈ એ 1 3 2 એસે લખું કે યા ફિર 1 3 1 એસે? મતલબ સિમ્બલ કોણ સા યુઝ કરના? ગ્રેટર દેન લેસ દેન કોણ સા? ઇન્ક્રીઝિંગ ઓર્ડર, ઇન્ક્રીઝિંગ ઓર્ડર હે ક્યા? ઇન્ક્રીઝિંગ ઓર્ડર હે ક્યા? ઇન્ક્રીઝિંગ ખબર પડે શું? વધવાનો ક્રમ. તો સૌથી વધારે અહીંયા જેની તરલતા વધારે હોય એ લખાય કે ઓછી હોય એ લખાય? તો સૌથી વધારે તરલતા કોની છે? હુ ઇઝ હાઈલી લિક્વિડ? સૌથી વધારે લિક્વિડ કોણ છે અહીંયા? રૂપિયો. રૂપિયો સૌથી વધારે લિક્વિડ છે. પછી એનાથી ઓછું લિક્વિડ કોણ છે? ગોલ્ડ. અને એનાથી પછી કોણ ઓછું લિક્વિડ છે? કેમ ભાઈ, આ શું કહેવા માંગે છે? આનું સમજી હવે. સમજમાં આવી બાત? નહીં સમજમાં આવી? દેખો, લિક્વિડિટી મીન્સ વોટ? એબિલિટી ટુ કન્વર્ટ ઇન ટુ કરન્સી. એબિલિટી ટુ કન્વર્ટ ઇન ટુ કરન્સી, સમજમાં આવી બાત? વી હાઉસ બતાવો મેરે, આપકે પાસ ઘર હે, ઠીક હે, આપકો પૈસે ચાહીએ, તુરંત હી ચાહીએ. તો ક્યા આપકા હાઉસ રૂપે મેં કન્વર્ટ હો સકતા હે તુરંત? પહેલે તો આપકો એડવર્ટાઇઝ ભી દેની પડેગી, કિસી કે હાથ જોડને પડેંગે, પેર જોડને પડેંગે, બ્રોકર કો બુલાના પડેગા, ક્યા ક્યા પતા નહીં કિતની માથાકૂટ કરોગે તબ આપકો ઇસકે પૈસે દિખેંગે. માન લો કે આપકે પાસ ગોલ્ડ હે, તો ગોલ્ડ રૂપે મેં કન્વર્ટ હો જાયેગા તુરંત? તુરંત હો જાયેગા? હા, લેકિન ઉસકે લિયે ભી આપકો જાના તો પડેગા ના કહીં પે, ઉસકો લેકે જાના પડેગા. અભી માન લો કે આપકે પાસ રૂપે હે, ખુદ નોટ હી ખુદ હે, તો ઉસકો રૂપે મેં કન્વર્ટ કરને કે કિતની મહેનત લગેગી? કુછ નહીં, ખુદ લિક્વિડ હે. મતલબ કે રૂપી ઇસકી લિક્વિડિટી કિતની હોગી? 100%. ક્લિયર માઇન્ડમાં? આની લિક્વિડિટી 100% ના હોય, માન લો કે 80%. અને આ હાઉસ તો બહુ માથાકૂટ, 20%. કાલ્પનિક એક્ઝામ્પલ છે, બરાબર. ખાલી આ જ સાચું છે, આ બે તો કાલ્પનિક છે. મતલબ ડિપેન્ડ કરે સિચ્યુએશનમાં. માન લો કે તમારું ઘર કુંદનભાઈ છે, બરાબર, એમનું ઘર લેવા માટે પેલા ભાઈ રેડી જ છે એકદમ. તો પછી એક ખાતે ઘર, નહીં ખાતે પૈસા, તો પછી લિક્વિડિટી હાઈ કહેવાય એકદમ, બરાબર. પણ એ આખો એક્સેપ્શનલ કેસ છે. રિયલ લાઈફમાં આવું નહીં હોતું. રિયલ લાઈફમાં તો ખબર છે ને તમને, તકલીફ બહુ છે, બરાબર. તો લિક્વિડિટી શું છે? એબિલિટી ટુ કન્વર્ટ ઇન ટુ કેશ, બરાબર. અચ્છા, હવે અહીંયા રૂપિયો કાઢી નાખું અને અહીંયા હું ડોલર મૂકી દઉં તો કોઈ ફેર પડશે? ફેર પડેગા ક્યા? કુછ ભી નહીં. ડોલર
लेकिन इट सेल्फ इज अ करेंसी, आप दुकान में जाओगे आपको चीज़ें मिल जाएंगी। वो इंडिया में इशू है, लेकिन अभी मतलब डॉलर इट सेल्फ इज अ करेंसी, तो इट्स लिक्विड, एनी करेंसी इज लिक्विड बेसिकली, बराबर। तो आ तुमने क्रम पूछा तो आवड़ी जाए वो क्रम बनाता, ओके चलो। तो आ मतलब आ बधुँ इकोनॉमी बेसिक माथाकूटी ज्ञान आत। हम आम कहीं याद रखू, इसमें कुछ याद रखने वाली बात है? इसने पैसे उसको दिए, इतना लोन दिया, जी सेक दी, वो दिया, ये दो, समझने की बात है सिर्फ। हमें तमें पही ट्रेक ट्रेक ट्रिक बनाओ, रेपो रेट एट्ले के वधारे व्याज दर, एम एस एफ ओछू, आ पेलूँ, एवं बधुँ याद रखू माथाकूट, गोखवा निकाला करी तो मतलब मरी गया, ओके चलो। हवे आपणे लास्ट टाइम लास्ट वस्तु शू जोवानी छे, क्या छे? गूगल, गूगल कितना आवशे? आ ओ कई बाजू, हाँ ओके, सिलेबस क्या? इकोनॉमी क्या क्या सिलेबस में क्या पार्ट में आवशे? इकोनॉमी कौन से सब्जेक्ट में आएगा यूपीएससी सिलेबस की स्कीम में? जीपीएससी है, यूपीएससी नहीं, कॉपी केट कॉपी है, एट में बहुत विचारवा नहीं, विचारवा यूपीएससी, बराबर। चलो चलो upsc.gov आई गयो, ओके। फिर इसमें से कहाँ जाना है? सिलेबस, सिलेबस क्या छे? अच्छा यस ओके, मड़ी गई वाधो नहीं, चलो छोड़ो। एक्टिव, एक्टिव में अँ जैसे सिविल सर्विसेस क्या है? अरे ओके आ नोटिफिकेशन, ओके आ यूपीएससी। हमें आम सिलेबस क्या है तमारो? सिलेबस आए इतने कहो, बराबर। अँ नजीक थी ना, बहु बहु आम ये थाय थोड़ा आम एट एक्जेक्टली खबर नहीं पड़े। पेज नंबर आपणे करी शकीए आमां ट्रांसफर? ओके वांधो नहीं, आने स्मॉल करी शकशुं आपणे? ओके फाइन, एटले हूँ जोईने पछी तमने कही दईश। राखेलो छे ने? ओके एक मिनिट, आपणे आई गयो आई गयो। बोलो, मैं तमने क्वेश्चन पूछ्यो, यूपीएससी नो सिलेबस कयामां पेपरमां आवे छे? એટલું તો ખબર હોવી જોઈએ હવે, આને ઝૂમ કરવા માટે શું કરવાનું છે? રાઈટ, આટલું ઝૂમ બરાબર છે, હજી ઝૂમ કરીએ, ફાઇન ઓકે। આ પ્રિલિમ્સ છે, પ્રિલિમ્સ છે, પ્રિલિમ્સમાં ઇકોનોમી ક્યાં દેખાય છે તમને? આમાં લખવા માટે શું કરવાનું છે હવે? આ પેન, આ ઓકે ફાઇન, નહીં થાય ओके तो छोड़ दिए, लखा से ओके। पण आ तो आ ओके फाइन, ओके क्या छे इकोनॉमी? आ रही हाँ छे, वाँचो जो शू वंचाय से समझ में आवे कई। આ પ્રિલિમ્સમાં છે, ઇકોનોમિક એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, પોવર્ટી ઇન્ક્લુઝન, ડેમોગ્રાફિક સોશિયલ સેક્ટર ઇનિશિયેટિવ, બેઝિકલી આટલા પરથી કંઈ ખબર પડતી નથી, એટલે મેઇન્સનો સિલેબસ જોવાનો, બરાબર। તો મેઇન્સના સિલેબસ માટે આપણે જઈશું મેઇન્સમાં, હવે આને ઇરેઝ કરવા માટે થઈને બધું આ ઇરેઝ, ઓકે ફાઇન, ઓકે ફાઇન, ओके ओके। तो मेन जीएस क्या में? जीएस में आवे छे बोलो,
જીએસ થ્રીમાં આવે છે ને, રાઈટ છે, જીએસ થ્રી. ઓકે, તો પહેલું પેપર તમારું એસએનું હોય છે, બરાબર છે ને? બીજું પેપર શેનું હોય છે? જીએસ વન, જેમાં શું આવે? હિસ્ટ્રી, કલ્ચર, જિયોગ્રાફી, વર્લ્ડ હિસ્ટ્રી, સોસાયટી, બરાબર. અને જીએસ ટુમાં શું આવશે? તો પછી પોલિટી, સોશિયલ જસ્ટિસ, ઇન્ટરનેશનલ રિલેશન્સ, ગવર્નન્સ, કોન્સ્ટિટ્યુશન, પોલિટી, બરાબર. અને જીએસ થ્રી છે તમારું આ રહ્યું. જીએસ થ્રી છે જેમાં શું છે? ટેકનોલોજી, ઇકોનોમિક ડેવલપમેન્ટ, બાયોડાયવર્સિટી, એન્વાયરમેન્ટ, સિક્યુરિટી એન્ડ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તો ઇકોનોમી ક્યાંથી ક્યાં છે? પહેલું ઇન્ડિયન ઇકોનોમી, ઇન્ડિયન ઇકોનોમી એન્ડ ઇશ્યુઝ રિલેટિંગ ટુ પ્લાનિંગ, મોબિલાઇઝેશન, રિસોર્સિસ, ગ્રોથ, ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયમેન્ટ. પછી બીજું શું છે? ઇન્ક્લુઝિવ ગ્રોથ એન્ડ ઇશ્યુઝ અરાઇઝિંગ ઓફ ઇટ. પછી ગવર્મેન્ટ બજેટ, ફિર સ્ટોરેજ, ટ્રાન્સપોર્ટ એન્ડ માર્કેટિંગ ઓફ એગ્રીકલ્ચર પ્રોડ્યુસ એન્ડ ઇશ્યુઝ રિલેટેડ ટુ કન્સ્ટ્રેન્ટ ઈ ટેકનોલોજી. બધું ચલો, ઇશ્યુઝ રિલેટેડ ટુ ડાયરેક્ટ એન્ડ ઇન્ડેક્ટ ફાર્મ સર્વિસ એન્ડ મિનિમમ સપોર્ટ પ્રાઇસ, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, ઓબ્જેક્ટિવ ફંક્શનિંગ લિમિટેશન્સ એન્ડ રિવેમ્પિંગ, ઇશ્યુઝ ટુ બફર સ્ટોક નોર્મ્સ, ફૂડ સિક્યુરિટી. પછી ઓકે, બચારા પેજને કેટલું હેરાન કરી દીધું ને આપણે, કે માર નહીં ભણવું. ક્યાં ગયું? ઓકે ઓકે, જીએસ ટુ જતું રહ્યું છે ને, જીએસ થ્રી આ રહ્યું. હવે જો એમાં ક્યાં સુધી જોયું હતું? આજે લેન્ડ રિફોર્મ્સ છે ને અહીંયા, એના પછી લિબરલાઇઝેશન ને બધું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન્વેસ્ટમેન્ટ મોડલ, અહીંયાથી ખતમ, અહીંયાથી પૂરું. અહીંયાથી પછી શું ચાલુ થાય છે? સાયન્સ એન્ડ ટેક. આ બધું સાયન્સ એન્ડ ટેક છે અહીંયા સુધી, બરાબર. પછી અહીંયાથી આ એન્વાયરમેન્ટની એક જ લાઈન છે, બોલો, એન્વાયરમેન્ટની એક જ લાઈન છે. અને પછી આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ બધું છે. ઓકે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ રિલેટેડ. હવે જો જે આ પોઈન્ટ છે ને, ઇન્વેસ્ટમેન્ટ મોડલ, ઇન્વેસ્ટમેન્ટ મોડલ શું છે? તો આ બેઝિકલી આ જે સિલેબસ છે ને, આ લોકોએ છે ને, જાણે કે ક્વેશ્ચન આન્સર આપ ક્વેશ્ચન આપી દીધા હોય ને એવું લાગે છે, પેપર ફોડી દીધું ને એવું લાગે છે. ઇન્વેસ્ટમેન્ટ મોડલ આ પેપર ફોડી દીધું આ લોકોએ. ઇન્વેસ્ટમેન્ટ જે મોડલ બને ને એ બધા એના નોટ્સ લખવાની, અને એનું શું વાંધા છે, શું કમિટી એ રેકમેન્ડેશન, એ બધું લખી લો, એટલે પૂરું આ ટોપિક ખતમ. ઓકે, આ હું તમને લખીને આપીશ, બરાબર, મારી જાતે, એટલે જસ્ટ ડોન્ટ વરી અબાઉટ ઇટ. એવી રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમાં શું? તો કે એનર્જી. તો એનર્જીમાં તમને ખબર છે, એનર્જીમાં શું શું ઇસ્યુ છે? એનર્જીના રિલેટેડ જે બી આપણે અત્યારે કોલ ફાયર્ડ છે, બધું 70% તો આપણું કોલ ફાયર્ડ છે અત્યારે. આપણી જેટલી બી એનર્જી આવે 70% તો કોલસાના દહનના લીધે આવે છે. પછી આપણે ટ્રાન્ઝિશન કરવું છે સોરલમાં, પછી આપણે ન્યુક્લિયરમાં જવું છે, બરાબર. તો પણ એમાં બી વાંધા છે, જેમ કે આપણો ઇન્ડિયાનો ન્યુક્લિયર પ્રોગ્રામ, બરાબર, કયા સ્ટેજ ઉપર છે અત્યારે? થોરિયમવાળા પ્લાન્ટની વાત કરી રહ્યા, મોનેઝાઇટ, થોરિયમ, આ બધું આવ્યું હતું ક્યાંય લાઈફમાં? બેઝિકલી આની જેવી નોટ્સ હશે. જો રોડવેઝ, પોર્ટ્સ, રોડ પોર્ટ્સ, તમને ખબર છે ભારતમાં કેટલા પોર્ટ્સ છે? નેશનલ પોર્ટ્સ, મેજર અને માઇનર પોર્ટ, બે ટાઈપનું ક્લાસિફિકેશન છે પોર્ટમાં, યાદ છે? પોર્ટમાં બે ટાઈપનું ક્લાસિફિકેશન, મેજર પોર્ટ, માઇનર પોર્ટ. પછી એવી રીતના રોડ્સ, રોડ્સના અંદર તમને ખબર છે ઇન્ડિયાનું જે ગ્લોબલી કમ્પેર કરીએ ને, તો જે નેશનલ હાઈવે ટાઈપનું, જે એક્સપ્રેસ હાઈવે ટાઈપનું કહેવાય ને, એવું સૌથી મોટું માળખું ચાઇનામાં છે, ઇન્ડિયામાં નથી. તો એ બધી વસ્તુ. એરપોર્ટ, રેલવેઝ, રેલવેઝના અંદર તમને ખબર છે અત્યારે શેની વાત ચાલે છે? રેલવેઝને પ્રાઇવેટ કરવાની વાત ચાલે. પછી રેલવેઝના અંદર ક્રોસ સબસિડાઇઝેશનની ઘટના જોવા મળે, સુનાય કભી હશે ન્યૂઝમાં, સુના હોગા ક્રોસ સબસિડાઇઝેશન. તો બેઝિકલી આ બધી વસ્તુમાં પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ છે, ગવર્મેન્ટે શું કરવું જોઈએ, એ બધી વસ્તુ ઇકોનોમીના પર્સ્પેક્ટિવમાં. કેગનો એક રિપોર્ટ આવ્યો હતો, કેગનો એક રિપોર્ટ આવ્યો હતો, એ રિપોર્ટમાં એવું કીધું હતું કે જે રેલવેઝ છે ને એનો ઓપરેટિંગ રેશિયો કેટલો છે? 9.90%, 98%. મતલબ શું? 1 રૂપિયો કમાવા માટે 98 પૈસા ખર્ચે છે રેલવેવાળા. ઓપરેટિંગ રેશિયો એને કહેવાય. 1 રૂપિયા કમાના હોય ઉસકો તો 98 રૂપિયા ખર્ચ કર દેતે, તો ક્યાં મતલબ હે? તો ફિર બંધ કર દો, સબ ઘર ચલે જાઓ, ઠીક હે ના? તો એ રેલવેના ઇશ્યુઝ છે. તો આ બધા ઇશ્યુઝ શું છે આપણે ડિસ્કસ કરીશું એમ, બેઝિકલી. આ મતલબ પેપર ફોડી દીધું એમ કહેવાય, સમજ્યું? સમજાય વાત? આ સિલેબસ જો ઇન ધ સેન્સ પેપર અમને ક્વેશ્ચન મળી ગયા એમ,
राइट। चलो ए सिवाय શું છે ઇફેક્ટ્સ ઓફ લિબરલાઇઝેશન ઓન ઇકોનોમી, મતલબ લિબરલાઇઝેશન ક્યારે થયું હતું આપણું? હા, તો એના લીધે ઇન્ડિયન ઇકોનોમીમાં ચેન્જ આવ્યો કંઈક? ઇન્ડિયન ઇકોનોમી તમને ખબર છે લિબરલાઇઝેશન વખતે ઇન્ડિયન ઇકોનોમી બહુ વીક ઇકોનોમી હતી, એમ ગ્લોબલી બહુ વેલ્યુ નહોતી, નામ નહોતું એનું કંઈ. અને અત્યારે અત્યારે તો તમને ખબર છે ને ઇન્ડિયાની કેવી ઇજ્જત છે બધા. બાઇડન બાઇડન કંઈ બોલતા જ નહીં, ચૂપ થઈ જાય છે. હા રિયલી ઇન્ડિયાનું પાવર છે એટલો મતલબ એમ. તો એક એમ થયું લિબરલાઇઝેશન, લિબરલાઇઝેશન કર્યું ને આપણે એના લીધે ઇન્ડિયાની ઇકોનોમી સ્ટ્રોંગ બની. એમ કેવી રીતના બની, શું થયું? પછી ઇન્ડસ્ટ્રીયલ પોલિસી. ઇન્ડસ્ટ્રીયલ પોલિસી એટલે શું? તો કે ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવાની છે આપણે, તો ખબર છે સેઝ બનતા હોય છે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, પછી એક્સપોર્ટ પ્રમોશન ઝોન EPZ, બરાબર. તો આ બધી વસ્તુ જે બનતી હોય ને એમાં શું પ્રોબ્લેમ છે, કોની ખામી ક્યાં છે, બરાબર. ચાઇના કેમ કેમ આગળ નીકળી ગયું, આપણે કેમ પાછળ રહી ગયા? તમને ખબર હોય તો 1951માં ઇન્ડિયા જેટલું હતું ને ઇકોનોમીમાં એટલું જ ચાઇના હતું. અત્યારે ચાઇના ક્યાં પોક્યું? 15 ટ્રિલિયનની ઇકોનોમી, અને ઇન્ડિયા ક્યાં? 3 ટ્રિલિયન. શું કર્યું એવું તો એ લોકો આગળ વધી ગયા, એ બી 5 ગણા ઝડપથી દોડતા હશે એ લોકો. એવું છે કે કંઈક અલગ ખાય છે, જંગલો કાપી કાપીને બધું ખાઈ જાય છે, એટલે કે વહાં પે બોલો ને પેંગોલિન ઓર સબ ચીઝે ખા જાતે, સાપ કો ભી ખા જાતે. એટલે ઇન્ડસ્ટ્રીયલ પોલિસી, ત્યાંની ઇન્ડસ્ટ્રીયલ પોલિસી શું હતી, આપણી કેવી રીતના ફેલ રહી? આ ઇન્ટરવ્યૂનો ક્વેશ્ચન છે એકચ્યુઅલી. ઇન્ટરવ્યૂમાં તમે બેસો ને તમને એમ જ પૂછે, મતલબ એવું પૂછે એવું જરૂરી નહીં, બટ મૂડ આવી ગયું તો પૂછે કે ભાઈ ચાઇના ઇન્ડિયા એવું 1951માં તો બોથ વર એટ ધ સેમ લેવલ, બરાબર. ઇકોનોમિકલી બોથ વર એટ ધ સેમ લેવલ, ધેન વાય ચાઇના ગ્રીવ મોર ધેન 5 ટાઈમ્સ એન્ડ ઇન્ડિયા બીકેમ જસ્ટ 1/5 ઓફ ચાઇના? વી આર હેવિંગ 3 ટ્રિલિયન ઇકોનોમી એન્ડ દે આર હેવિંગ 15 ટ્રિલિયન, વાય સચ ડિફરન્સ? તો તમે શું આન્સર આપો, શું આપશો આન્સર? આ બધું ચાલે પછી કહીશ, રાઈટ. પછી ધેર ઇફેક્ટ ઓન ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ, ઇન્ડસ્ટ્રીયલ. પછી લેન્ડ રિફોર્મ્સ, આ ટોપિક એવો છે ને કે મોટા ભાગના લોકો ડેપ્યુટી કલેક્ટર બની જાય ને ત્યાં સુધી કમ્પ્લીટ વાંચતા જ નહીં આ વસ્તુ, મતલબ GPSCમાં આ વસ્તુ કોપી મારી છે લોકો બેઝિકલી. GPSC ક્યાં કર્યું એનું કોપી, એટલે છે ને ઘણા ટોપિક પર GPSC ક્વેશ્ચન પૂછતી જ નહીં, કારણ કે એ લોકોને ખબર જ નહીં પૂછીએ તો, મતલબ બેઝિક ક્વેશ્ચન પૂછે. UPSCના ક્વેશ્ચન આવે એકદમ ડિટેલમાં. એટલે આની જે નોટ્સ હોય ને એ કોણ આપશે તમને? આપણે પોતે. ઓકે, આનું તમને આન્સર બનાવીને આપવામાં આવશે વ્યવસ્થિત લખીને, અને તમારે એટલું જ વાંચવાનું, એની બહાર જઈને વાંચવાનું નહીં, બરાબર. નહીં તો શું થશું? કરંટ એડ કરવાનું, કરંટ વગર જિંદગી બેકાર છે, રાઈટ. તો કરંટ તો ઓબ્વિયસલી, કરંટ વગર તમને ઇકોનોમી જ નહીં ખાવા પડે, રાઈટ. કરંટ વગર તો શું ખાવા પડશે, મતલબ. ચલો, ફૂડ પ્રોસેસિંગ રિલેટેડ ઇન્ડસ્ટ્રીઝ, સ્કોપ, સિગ્નિફિકન્સ, લોકેશન, અપસ્ટ્રીમ, ડાઉનસ્ટ્રીમ રિક્વાયરમેન્ટ, સપ્લાય ચેન મેનેજમેન્ટ. બેઝિકલી આ મેન્સના આન્સર છે, મેન્સના ક્વેશ્ચન છે. આમાંથી સીધે સીધા ક્વેશ્ચનની નોટ્સ બનાવી અને તૈયાર કરીને મૂકી દેવાનું બસ પૂરું. પછી કરંટમાંથી થોડો થોડો ડેટા એડ કરી દેવાનો અને એ બધું પૂરું, એટલે ખતમ. GS3 ખતમ. હવે તો તમને એમ થાય કે RBI ને બધું ક્યાં લખ્યું? તો ભાઈ તમે તો RBIની વાત કરી હમણાં આખો દિવસ આવ્યા, તો ક્યાં છે RBIની બધું? તો જો RBI માટે ખાલી એક જ શબ્દ અહીંયા મળશે તમને, આરબી, બસ આટલું જ. ઇન્ડિયન ઇકોનોમી, બસ ખતમ. આટલું લખે ને ઇન્ડિયન ઇકોનોમી, એટલે તમારે સમજી જવાનું બસ. અહીંયા ઇન્ડિયન ઇકોનોમી એટલે આખી ઇકોનોમી, એમાં બધું જ આવી ગયું, બરાબર. અને ગવર્મેન્ટ બજેટ અલગથી આપ્યું છે, તો ઓકે. આ કોણ બનાવશે? ફાઇનાન્સ મિનિસ્ટ્રી. ઓકે, પછી ઇન્ક્લુઝિવ ગ્રોથ ઇશ્યુઝ, આ બધું કોણ આખરે? ગવર્મેન્ટનું કામકાજ છે. ઇશ્યુઝ રિલેટિંગ, જો પ્લાનિંગ કમિશન તમને હતું ભારતમાં? પ્લાનિંગ કમિશન હતું, એક પ્લાનિંગ કમિશન હતું, બરાબર. અત્યારે નીતિ આયોગ છે ને, નીતિ આયોગ તો સાંભળ્યું ને? નીતિ આયોગ આવ્યું ને એના પહેલાં નીતિ આયોગની જેમ એક સંસ્થા હતી પ્લાનિંગ કમિશન, એ કામ કરતી હતી. તો એનું કામ શું હતું? કે દેશમાં પ્લાનિંગ કરવાનું. તમે એમ કહે પ્લાનિંગ તો અમે કરીએ છીએ, એમાં શું નવાઈ? તો દેશનો પ્લાનિંગ આખો અલગ હોય, બરાબર. તો એ રિલેટેડ. પછી મોબિલાઇઝેશન ઓફ રિસોર્સિસ, શું મતલબ? શું મોબિલાઇઝેશન ઓફ રિસોર્સિસ? શું ગ્રોથ? ગ્રોથ એટલે આપણી GDP કેટલી છે અત્યારે? 3 ટ્રિલિયન. એને ગ્રો કરાવીને આપણે કેટલી લાવવાની 2025માં કેટલી કરવાની છે? મોદી સાહેબે વાત કરી હતી 5 ટ્રિલિયન કરવાની છે. હા, તો એને એ મતલબ એ ગ્રોથ કરાવવા માટે. એમ પછી ડેવલપમેન્ટ, એમ્પ્લોયમેન્ટ આ બધી અલગથી આપી દીધી છે વસ્તુ. ઇરિગેશન છે, ક્રોપિંગ પેટર્ન, ટ્રાન્સપોર્ટ, સોરેજ, માર્કેટિંગ, એગ્રીકલ્ચર પ્રોડ્યુસ, ઇશ્યુઝ રિલેટેડ ટુ કન્સ્ટન્ટ, ઇ ટેકનોલોજી. બેઝિકલી આ છે ને, આ બધાય છે ને, આ બધાય
એ સીધે સીધા આ મીન્સના ક્વેશ્ચન છે એમ, ડાયરેક્ટલી તમે આને ક્વેશ્ચન તરીકે જોઈ શકો બરાબર. પછી આમાં તમે કરંટ અફેર એડ કરી, પણ તમે કરંટ અફેરને ત્યારે જ સમજી શકશો જ્યારે તમે આ વસ્તુ પહેલાં તો આ વસ્તુ સમજશો, ઇન્ડિયન ઇકોનોમી. તો તમને મેં એમ કીધું કે આરબીઆઈની વાત કરતા હોય કે એ બધી બોન્ડ માર્કેટ, શેર માર્કેટ એ બધી વાત કરતા હોય તો એ બધું શેમાં આવશે ઇન્ડિયન ઇકોનોમીમાં. ઇન્ડિયન ઇકોનોમીમાં શું આવી જાય છે એ તમને ધીરે ધીરે ખબર પડશે બરાબર. સૌથી મહત્ત્વની વસ્તુ કોણ છે? આરબીઆઈ. ઇન્ડિયન ઇકોનોમી મેનેજ કરશે બે વ્યક્તિઓ. કોણ કોણ? પહેલાં જ મેં કીધું હતું. કોણ કોણ મેનેજ કરશે? રાષ્ટ્રપતિને શું કરવાનું? ઇન્ડિયન ઇકોનોમીને મેનેજ કોણ કરે છે? ફાઇનાન્સ મિનિસ્ટ્રી બજેટ બનાવશે, અને બીજું આરબીઆઈ શું કરશે? બરાબર. તો બસ આટલું છે એની ઇકોનોમીમાં. ધીરે ધીરે આપણે બધું કવર કરશું બરાબર. બધી વસ્તુની નોટ્સ તમને મળતી રહેશે. એન્વાયરમેન્ટ કરતાં ઝડપથી આપી દઈશ.